માતાજી. હરે કૃષ્ણ માતાજી. ખૂબ સરસ ભજન લીધું તમે. વચ્ચે હરે થોડું કૃષ્ણ. ના ના સારું હતું માતાજી. બરાબર. સ્વાગત છે હરે બધા. કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ઇસ્કોન મેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ્ ગીતા શીખવો 18 દિવસ 18 અધ્યાય કોર્સમાં ત્રીજા દિવસે આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પરમ પૂજ્ય નામનિષ્ઠાદાસ પ્રભુ એમના માર્ગદર્શનથી અને એમની પ્રેરણાથી આપણે બધા સાથે મળી અને આજે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ અધ્યાય નંબર 3 ચેપ્ટર 3. કોણે શ્લોકા પઠનની સેવા આપી છે આજે માતાજી? હરે કૃષ્ણ. શ્લોકા પઠન ભક્તિ માતાજી અને અનુવાદ હિના માતાજી. હરિ બોલ. યસ, ભક્તિ માતાજી અને હિના માતાજી શ્લોકા પઠન અને અનુવાદ માટે ખૂબ ખૂબ આભાર. અને યસ, હિના માતાજી ખૂબ સરસ મજાનું વૈષ્ણવ ભજન આપણને યસ. હરે કૃષ્ણ. સો યસ, વિલ સ્ટાર્ટ વિથ મંગલાચરણ. મંગલાચરણ કોઈને લેવું છે આજે? પ્રભુજી શરૂઆતમાં લઈ લઈએ છે. ઓકે, ફરીથી એકવાર ક્લાસ સ્ટાર્ટ કરતા પહેલા પણ લઈ લઈએ. યસ, ઓકે. ચાલો, હરે કૃષ્ણ. સો સ્ટાર્ટ વિથ મંગલાચરણ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य भीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवाश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमो. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. यस, हरे कृष्ण. खूब खूब स्वागत है बधाનું ફરીથી એકવાર. यस, तो अध्याय हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम. हरे कृष्ण दंडवत प्रणाम. જે લોકો મને સ્ક્રીન પર વિથ વિડિયો ઓન દેખાઈ રહ્યા છે બધાનું યસ, મોહનસિંહ બારિયાજી, ધ્રુવી પટેલજી, रमा ઠક્કરજી, પરેશ શાહજી, મુકેશ પ્રભુ એન્ડ એ સિવાય પણ ભક્તિ ચૌહાણજી, પૂર્વી નાયકજી, દીપા ગોહિલજી, ભાવનાબેન વાઘેલા, કૃષ્ણકુમાર ગુપ્તા, બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. ગઈકાલે આપણે અધ્યાય 2 ની શરૂઆત કરી હતી અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અધ્યાય 2 નો એક શ્લોક આપણે લીધો હતો. કયો શ્લોક હતો? અને કોઈ એક શ્લોક પઠન કરવા માંગતું હોય તો હેન્ડ રેઝ કરી શકે છે. વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શ્લોક ઓફ ભગવદ ગીતા. એનીબડી? યસ, હરે કૃષ્ણ. કોઈને યાદ નથી શું વાત છે? લેટ મી શેર ધ સ્ક્રીન. ચલો, જોઈને બોલવાની પણ છૂટ છે શ્લોક. ઓકે, કાર્પણ્ય દોષો. હાજી, કાર્પણ્ય દોષો એ શ્લોક બોલવાનો છે. હા, ચલો હવે સ્ક્રીન પર આવી ગયો છે. જોઈને બોલવાની પણ છૂટ છે. ઓપન બુક એક્ઝામ છે. ચલો, સ્ક્રીન મારી વિઝિબલ છે? હરે કૃષ્ણ. હા પ્રભુજી, હવે દેખાય. યસ, ઓકે. યસ, માનસી સુથારજી, હરે કૃષ્ણ. આપ બોલી શકો. हरे कृष्णा. હરે કૃષ્ણ. कार्पण्य दोषोपहत स्वभाव पृच्छामि त्वं धर्म सम्मूढचेता यच्छ्रेयश्च निश्चितं ब्रूहि तन्मे शिष्यस्ते सान्धीमा त्वां प्रपन्नम्. હરિ બોલ. હરે ખૂબ કૃષ્ણ. સરસ. યસ, વેરી નાઇસ, થેન્ક યુ. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ સમૂઢ ચેતા યશ્રેયસ્યાન નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહમ શાદિમાન ત્વાં પ્રપન્નમ. ચેપ્ટર 1 માં અર્જુનજીના 5 પ્રશ્નો આવ્યા. ઇનફેક્ટ 4 પ્રશ્ન ચેપ્ટર 1 માં અને 5મો પ્રશ્ન ચેપ્ટર 2 માં આવ્યો. અને એ 5 પ્રશ્નોના ઉત્તર રૂપે અધ્યાય 2 આપણે ગઈકાલે શરૂ કર્યો હતો અને એના જવાબ રૂપે ભગવાન જે છે
એ અર્જુનજીના 5 પ્રશ્નો. કયા કયા 5 પ્રશ્નો હતા, કયા કયા 5 કારણો હતા રાધર, કે એ 5 કારણો જેના કારણે અર્જુનજી યુદ્ધ કરવા તૈયાર ન હતા? કરુણા, યસ, કોઈ આનંદ નથી, કરેક્ટ, પાપ, પાપ, હરે કૃષ્ણ. યસ, પાપ લાગે, બરાબર, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, કૌટુંબિક કરુણા. પરંપરા, હરે કૃષ્ણ. આનંદ નથી, પાપનો ભય, કૌટુંબિક પરંપરા અને અનિર્ણયતા. અને અનિશ્ચિત, ઇનડિસિઝિવનેસ. correct. તો 5 કારણો હતા અર્જુનજીના યુદ્ધ ન કરવાના, જેમ તમે કહ્યું એ પ્રમાણે. કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરાઓનો નાશ, અને અનિશ્ચિત, અનિર્ણાયકતા. અને એ 5ના જવાબ રૂપે ભગવાન એમની એન્ટ્રી થાય છે. હજી એન્ટ્રી નથી થઈ હો ભગવાનની. ચેપ્ટર 2માં આપણે આવી ગયા, હજી સુધી એક પણ શ્લોક ભગવાનના મુખે બોલાયેલો નથી. અને 2.7માં જ્યારે અર્જુનજી સરેન્ડર કરે છે, શરણાગતિ જાય છે, વેરી ઇમ્પોર્ટન્ટ આપણા માટે જે સમજવાનું છે કે ભગવાનનું પ્રાગટ્ય ત્યારે થાય કે જ્યારે આપણે ભગવાનની શરણે જઈએ. અને જ્યારે અર્જુનજી જે છે શું કહે છે? અર્જુનજી કહે છે કે હવે હું સંકુચિતતાપૂર્વક, દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારે માટે કલ્યાણકારી હોય તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો. હવે હું આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું. કૃપા કરીને મને ઉપદેશ આપો. ભગવાનની એન્ટ્રી ત્યારે થાય કે જ્યારે આપણે ભગવાનની શરણે જઈએ. એ જ રીતે આપણે આપણા જીવનમાં કૃષ્ણને કેવી રીતે શરણે જઈ શકીએ. અને યસ, આપણે એક્ઝામ્પલ લીધા હતા બધા અલગ અલગ. ગજેન્દ્ર મોક્ષની ઘટના છે, બ્રહ્માજીની જે બ્રહ્મ વિમોહન લીલા વખતની ઘટના છે, સરસ મજાનું વર્ણન છે ભાગવતમમાં. પ્રહલાદ મહારાજ જેમને પ્રોટેક્ટ કરવા માટે, જેમને ઉદ્ધાર કરવા માટે, પરિત્રાણાય સાધુનામ વિનાશાય છે દુષ્કૃતામ, ભગવાન ખુદ સ્વયં પ્રગટ થાય છે, નરસિંહ અવતાર ધારણ કરે છે. અને ભગવાનના પરમ ભક્ત, દાસ્ય ભાવે ભક્તિ કરવાનું સર્વોચ્ચ ઉદાહરણ કોઈ હોય તો હનુમાનજી. તો આ બધા જ ભગવાનની શરણે ગયેલા શરણાગત છે. ભગવાન કૃષ્ણ જે છે આપણને કેવી રીતે સારા શિક્ષક બનવું તે બતાવે છે. તમુવાચ ઋષિકેશ પ્રહસન્નીવ ભારત. હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણએ સેનયોરુ ભયોર મધ્યે વિષિદંતમ ઇદમ વચ. શોકગ્રસ્ત અર્જુનને સ્મિત પૂર્વક આ વચનો કયા. સિચ્યુએશન થોડીક સમજવા જેવી છે. કેવી છે? આટલા બધા પ્રયાસો પછી ને કેટલા તમને ખ્યાલ છે કે આનું બેકગ્રાઉન્ડમાં ઘણી બધી સ્ટોરીઝ કનેક્ટેડ છે કે જ્યારે આખું આ કુરુક્ષેત્રનું યુદ્ધ થઈ રહ્યું છે અને બે સેનાઓ તૈયાર છે યુદ્ધ કરવા માટે. અને એક જેને કહેવાય ને કે એક વેરી ક્રિટિકલ મોમેન્ટ આવી ગઈ છે કે જ્યાંથી આખું યુદ્ધ શરૂ થઈ રહ્યું છે, બધાએ પોઝિશન લઈ લીધી છે. અને એ સમયે જ્યારે અર્જુનજી એમ કહે છે કે મારે યુદ્ધ કરવું નથી, તો સામાન્ય રીતે આવી સિચ્યુએશનમાં માણસને ગુસ્સો આવી શકે. તો ભાઈ તો આ બધું નતું કરવું તો આ બધું શું કામ માંડ્યું? પણ ભગવાન જે અહીંયા છે અર્જુનજીને ઠપકો નથી આપતા, પણ કેવી રીતે કહે છે? પ્રહસનીવ, એટલે કે સ્મિતપૂર્વક આ વચનો કયા. શ્રેષ્ઠ શિક્ષકનું ઉદાહરણ છે કે ઠપકો આપતા નહીં, પણ હંમેશા હસતા હસતા. પહેલું ચેપ્ટર તો આખું ભગવાન જે છે ધ્યાનપૂર્વક સાંભળે છે. એક સારા વક્તા બનવા માટે એમ કહેવાય છે કે એક સારા શ્રોતા બનવું બહુ જરૂરી છે. એક શિક્ષક જે છે એ સારો શ્રોતા હોય, પહેલા સાંભળે. જ્યારે તમે સાંભળો તો તમે જે એના કી પોઈન્ટ્સ છે, જે ટ્રિગર પોઈન્ટ છે, એ તમે આઈડેન્ટિફાઈ કરી શકો અને પછી દેન અકોર્ડિંગલી યુ કેન પ્રીચ. તો એક સારા વક્તા બનવા માટે, સારા શિક્ષક બનવા માટે એક સારા શ્રોતા બનવું ખૂબ જરૂરી છે. અત્યારે તકલીફ એ છે કે લોકોને સાંભળવું નથી, બધાને બોલવું જ છે. સાંભળવા માટે કોઈ નથી મળતું. બધાને પોતાની વાત કેવી છે પણ કોઈની વાત સાંભળવી નથી. ઇવન રિલેશનશિપમાં પણ તમે જુઓ તો અત્યારે જે કોઈ પણ આપણા બધાના જીવનમાં પ્રશ્ન, સમસ્યાઓ ચાલતા હોય, બધાના જીવનમાં હોય. હસબન્ડ વાઈફના રિલેશન હોય કે પેરેન્ટ્સના ને ચાઇલ્ડના રિલેશન હોય, ફેમિલી, ફ્રેન્ડ્સ, બધા જ સંબંધો જે છે એમાં સૌથી મોટો કોઈ પ્રશ્ન હોય ને તો એ છે તમે તો અમારું સાંભળતા જ નથી. એ ક્યાં કોઈનું સાંભળે છે? આપણે બધું બોલીએ ને રોજ રોજની બધી વાતમાં, એ સાંભળતા નથી. એ સૌથી મોટી તકલીફ છે. ભગવાન જે છે એક સૌથી સારા શ્રોતા છે અને શ્રેષ્ઠ શિક્ષક છે. પેલું પ્રકરણ જે આખું છે મૌન રહીને સાંભળે છે. ગીતાનું જ્ઞાન ત્યારે જ આપે છે જ્યારે અર્જુન તૈયાર થાય છે અને શરણે જાય છે. જ્યારે અર્જુનજી એમ કહે છે શિષ્યસ્તે હમ, હું તમારો શિષ્ય છું,
ત્યારે જ ભગવાન જે છે એ જ્ઞાન આપવા માટે તૈયાર થાય છે. અર્જુન પર ગુસ્સો નથી કરતા, સ્મિતપૂર્વક કહે છે, ટૂંકમાં તરત જ બધા પ્રશ્નોના જવાબ આપે છે, અર્જુનને સતત પ્રોત્સાહિત કરે છે અને છેલ્લે અર્જુનને પસંદગી આપે છે. આખી ભગવદ્ ગીતા જયારે પૂરી થશે 18મા અધ્યાયમાં ભગવાન કહેશે, શું કહેશે? યથેચ્છસી તથા કુરુ. 18 અધ્યાયનું જ્ઞાન આપ્યા પછી કર્મયોગ, ભક્તિ યોગ અને જ્ઞાન યોગ, સૌથી ગુઢતમ ગુહ્યતમ જ્ઞાન આપ્યા પછી પણ ભગવાન એમને કોઈ ઓથોરિટીથી આમ મતલબ કોઈ આદેશ નથી આપતા કે હવે આમ કર. ના, શું કહે છે? યથેચ્છસી તથા કુરુ. હવે તને જેમ ઠીક લાગે તેમ કર. મેં તને જે કંઈ પણ જ્ઞાન આપવાનું હતું એ આપી દીધું. એ બધું સમજ્યા પછી એના વિશે મનન કર, એ બધા વિશે ચિંતન કર, અને હવે અલ્ટિમેટલી જેમ તને યોગ્ય લાગે તેમ કર. તો આ બધા જ એક શ્રેષ્ઠ શિક્ષકના લક્ષણ છે. જ્યારે પણ ભગવાન કૃષ્ણ બોલે છે ત્યારે ભગવદ્ ગીતામાં એમ કહેવાય છે શ્રી ભગવાન ઉવાચ. એમ નથી કહેતા ગોવિંદ ઉવાચ, કેશવ ઉવાચ, મધુસૂદન ઉવાચ, ઋષિકેશ ઉવાચ. શું કહે છે? શ્રી ભગવાન ઉવાચ. કેમ કે ભગવાન જે છે એની વ્યાખ્યા છે, અને કૃષ્ણ જે છે ભગવાન છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. ભગવાન કોને કહેવાય એને સમજવું ખૂબ જરૂરી છે. આજનો સમય એવો છે કે હાલતા ને ચાલતા લોકો કોઈને પણ ભગવાન બનાવી દે છે. ઇનફેક્ટ પશ્ચિમના જે બધા દેશો છે ત્યાં એમ કહેવાય છે કે નાસ્તિક લોકોની સંખ્યા વધારે છે. એ લોકો શ્રદ્ધા નથી ધરાવતા, માનતા નથી ભગવાન. આપણે ત્યાં ઊંધું છે. આપણે ત્યાં શ્રદ્ધાનું ઘોડાપુર વહે છે. લોકો મતલબ દે આર રેડી ટુ કોલ યુ લોર્ડ. તમે જરાક નાના અમથા કંઈક 2-3 ચમત્કાર કરી દો ને તમને ભગવાન બનાવી દે. પેલું કહે છે ને પથ્થર એટલા પૂજે દેવ. ત્યાં પણ એક થોડાક સમય પહેલા તમે જાઓ, પથ્થર પડ્યો હોય અને એમાં શ્રદ્ધા લોકોને થઈ જાય તો એને ભગવાન બનાવી દે. ભગવાન શાસ્ત્રોના આધારે, શાસ્ત્રો શું કહે છે ભગવાન વિશે, કોને ભગવાન કહી શકાય? તો અન્ડરસ્ટેન્ડિંગ ધ 3 એસ્પેક્ટ્સ ઓફ એબ્સોલ્યુટ ટ્રુથ. 3 તબક્કા છે ભગવાન. સૌથી પહેલો જે તબક્કો છે ભગવાનની અનુભૂતિનો એ છે બ્રહ્મ. બ્રહ્મ એટલે કે એક દિવ્ય પ્રકાશ. એ પરમાત્માનું, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું દૈદીપ્યમાન તેજ છે, જેને કહેવાય છે બ્રહ્મ. એ પહેલું તબક્કો છે ભગવાનને સમજવાનો. ઘણા એવા પંથ છે, સંપ્રદાય છે કે જે લોકો એને અલ્ટિમેટ ટ્રુથ માની લે છે. આપણે એમ નહીં કહીએ કે એ લોકો ખોટા છે, પણ એમ કહી શકાય કે એ લોકો સાચા માર્ગ ઉપર છે, પણ પહેલા સ્ટેપ ઉપર જ અટકી ગયા છે. એવા ઘણા બધા લોકો છે કે જે બ્રહ્મમાં શ્રદ્ધા ધરાવે છે, પ્રકાશમાં શ્રદ્ધા ધરાવે છે. એને તમે કહો ભગવાન, તો કે ના, ભગવાનનો કોઈ આકાર નથી, એ નિરાકાર છે. અને એ કહેવાય છે તો કે એ એક પ્રકાશ સ્વરૂપ છે, દિવ્ય પ્રકાશ સ્વરૂપ છે. એ પ્રકાશની પૂજા કરે છે. એ કોઈ ફોર્મની, કોઈ રૂપની, સ્વરૂપની પૂજા નથી કરતા. તો એવા લોકો ભગવાનની જે પ્રાપ્ત કરવાની જે યાત્રા છે એના પ્રથમ તબક્કે અટકી ગયા છે, અને ત્યાં જ એમને એમ સ્વીકારી લીધું છે કે આ ભગવાન છે. પણ એ એકચ્યુઅલી ફર્સ્ટ એસ્પેક્ટ છે, પહેલો તબક્કો છે બ્રહ્મ. થોડા આગળ જઈએ, આપણે ઝૂમ કરીએ તો સેકન્ડ જે બીજો તબક્કો આવે ત્યાં પરમાત્મા દેખાય. અને પરમાત્મા જે છે તમને સ્ક્રીન ઉપર જે દેખાય છે એ ભગવાનનું ચતુર્ભુજ સ્વરૂપ છે, હાથમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ સાથેનું. અને પરમાત્મા જે છે બધાના હૃદયમાં બિરાજમાન છે, અને દરેકના હૃદયમાં એ ભગવાનનું જે વિષ્ણુ સ્વરૂપ જે છે એ સ્વરૂપે બિરાજમાન છે. આપણે કહીએ છીએ ને કણ કણમાં ઘણા લોકો કહે છે કે ભગવાન છે. દરેક જીવમાં ભગવાન છે. માનવ સેવા એ જ માધવ સેવા. એ સેકન્ડ તબક્કો છે. ખોટો એ પણ નથી, પણ એ અલ્ટિમેટ ગોલ નથી. એ બીજો તબક્કો છે. પહેલો તબક્કો કે જ્યારે તમે ભગવાનને કોઈ આકારમાં નથી જોતા, નિરાકાર સ્વરૂપે જુઓ છો, ખાલી એક પ્રકાશ સ્વરૂપે જુઓ છો, એ પહેલું પગલું છે. થોડુંક આગળ ચાલો તો બીજા પગલે તમે આવો કે જ્યાં તમને કણ કણમાં, દરેક જીવમાં પરમાત્મા દેખાય. અને એનાથી પણ આગળ એક સ્ટેપ, હજી થોડી વધારે એફર્ટ કરીને આપણે જ્યારે આવીએ ત્યારે ત્રીજો જે અલ્ટિમેટ તબક્કો છે, ત્યારે તમને ભગવાન દેખાય છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, શ્યામ સુંદર, મુરલી મનોહર સ્વરૂપે દેખાય છે. જે ભગવાનનો એક આકાર છે, એક સ્વરૂપ છે, એનો રંગ છે, એમનું સુંદર મજાનું સ્વરૂપ છે. તો એ ભગવાનનું અલ્ટિમેટ ફોર્મ છે. અને આપણે એવી રીતે સમજી શકીએ કે અત્યારે સરસ મજાનો શિયાળો ચાલી રહ્યો છે, એકદમ કડકડતી ઠંડી પડતી હોય. અત્યારે ગુજરાતમાં તો આપણે ઠંડી ઓછી થઈ ગઈ છે. અમે લોકો યાત્રામાં હતા અયોધ્યા અને વારાણસી, તો લગભગ રાત્રે 11 ડિગ્રી 12 ડિગ્રી ઠંડી પડી જાય, અને એટલીસ્ટ 2, 3, 4 કપડાં તો પહેરવા જ પડે ઉપર.
એવી કડકડતી ઠંડી હોય અને એમાં બારીમાંથી આપણે અંદર પ્રકાશ આવે, સૂર્યપ્રકાશ, તો પેલો કહેવાય ને કુમળો તડકો આપણને એટલો બધો આમ વાર્મથ આપે, હૂંફ આપે, બહુ સરસ લાગે. તો એ જે આપણા શિયાળાની સવારમાં આપણા ઘરમાં બારીમાંથી જે તડકો આવે છે, પ્રકાશ આવે છે સૂર્યનો, એ શું સૂર્ય છે? સૂર્ય નથી, સૂર્યનો પ્રકાશ છે. એવી રીતે જે આપણે ભગવાનની પ્રાપ્તિના 3 તબક્કા છે, એમાંથી સૌથી પહેલું જે ફોર્મ છે એ પ્રકાશ જે છે, બ્રહ્મ છે, એ સૂર્યપ્રકાશ બરાબર છે. સેકન્ડ સ્ટેપ જે છે પરમાત્મા, એને આપણે કહી શકીએ ધ પ્લાનેટ સન, સૂર્ય જે ગ્રહ છે. આપણા શાસ્ત્રોમાં 9 ગ્રહનું વર્ણન છે, 9 ગ્રહ કહેવાય છે. એના જે અધિષ્ઠાતા છે સૂર્યદેવ જે છે, એ સૂર્ય ગ્રહ, એ ગ્રહ, અને છેલ્લે અલ્ટિમેટલી એના અધિષ્ઠાતા સૂર્યદેવ આવે, જેને આપણે ભગવાન કહીએ. બરાબર? તો બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, એને આપણે આ એનોલોજીથી સમજી શકીએ. સૂર્યપ્રકાશ, સૂર્ય ગ્રહ અને છેલ્લે અલ્ટિમેટલી સૂર્યદેવ પોતે. તો આ 3 તબક્કા છે ભગવત પ્રાપ્તિના. શાસ્ત્રોની અંદર ભગવાનની વ્યાખ્યા આપેલી છે. પરાશર મુનિ, એક બહુ જ મોટા વિદ્વાન ઋષિ થઈ ગયા, જે વ્યાસદેવજીના પિતા છે, એ વિષ્ણુ પુરાણની અંદર 6ઠ્ઠા સ્કંદના 5મા અધ્યાયના 47મા શ્લોકમાં કહે છે, ઐશ્વરસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશશાસ્ત્રીય જ્ઞાન વૈરાગ્યોશ ચૈવ સન્નામ ભગતેંજના. ઉપરોક્ત શ્લોકમાં પરાશર મુનિ, જે શ્રી વ્યાસદેવના પિતા છે, શ્રી ભગવાન વિશે કહે છે, ધન, શક્તિ, ખ્યાતિ, સ્વરૂપ, જ્ઞાન અને વૈરાગ્ય જેવી 6 સમૃદ્ધિઓ ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વમાં સંપૂર્ણ માત્રામાં હાજર છે. તેથી શ્રી ભગવાન સર્વ આકર્ષક છે. ભગવાનનું એક નામ છે, ઇનફેક્ટ કૃષ્ણ. કૃષ્ણનો મતલબ શું થાય? કૃષ્ણ શબ્દનો અર્થ શું થાય? હરે કૃષ્ણ. એટ્રેક્શન. સર્વ આકર્ષક. સર્વ આકર્ષક. બરાબર? તો શાસ્ત્ર એવું કહે છે, વિષ્ણુ પુરાણમાં કહ્યું છે કે શ્રી ભગવાન સર્વ આકર્ષક છે, અને કૃષ્ણ એનો નામનો અર્થ જ છે જે સર્વને આકર્ષે છે. અને જેની અંદર 6 જે ફોર્મ જે ભગવાનનું જે છે, એની અંદર 6 વસ્તુ જે એ કેવી છે? ભરપૂર પ્રમાણમાં છે. એટલો સરસ મજાનો વિગ્રહ હોય કે જોઈને આપણને એમ જ થાય કે આમ જોતા જ રહીએ, જોતા જ રહીએ. ઇનફેક્ટ ભગવાનનું જે શ્યામ સુંદર સ્વરૂપ છે, શાલિગ્રામમાંથી જે બનાવેલું, આમ જોવા જાવ તો આપણે પણ કાળો જે રંગ કહેવાય, શ્યામ રંગ કહેવાય, પણ એ શ્યામ રંગ પણ કેટલો આકર્ષક છે. હમણાં તમે બધા અયોધ્યામાં શ્રી રામલલ્લાની નવા જે વિગ્રહ છે એ જોયા હશે. બધાના, ઘણા બધાના તો પ્રોફાઇલ પિક્ચરમાં પણ અત્યારે તમે જુઓ ને તો શ્રી રામલલ્લાના વિગ્રહ જ છે. બરાબર? કેટલું સુંદર લાગે એ ફોર્મ. તમે જુઓ, તમને એમ થાય જોતા જ રહીએ, જોતા જ રહીએ, જોતા જ. તો એ ભગવાનનું જે ફોર્મ છે કેવું છે? એ સુંદર છે, સમૃદ્ધિ, સુંદરતા. તો સુંદરતા એટલે નાનો છોકરો હોય ને, જન્મ લે ને, એનું નામ તો 6ઠ્ઠીના દિવસે પડે કે એના પછી પડે, પણ પેલું નામ તો લગભગ બધાને એને કાનો કહીને જ બોલાવે, કાનુડો. કોઈ સુંદર હોય ને તેમ કે આ તો કાનુડા જેવો છે, કાનુડો એટલે કૃષ્ણ. અને આપણે બધાના ઘરે નાનકડા બાલ ગોપાલ હોય, એની આપણે પૂજા કરતા હોય, સેવા કરતા હોય, કેટલું સુંદર લાગે. તો સુંદરતા, સુંદરતા એટલે કે એનું ભરપૂર માત્રામાં સુંદરતા. એનાથી વધારે સુંદરતાની કોઈ બીજી મિસાલ ન હોય શકે. સમૃદ્ધિ, ભગવાનનું જે ઓપ્યુલન્સ છે, ઐશ્વર્ય જે છે, ખૂબ જ સમૃદ્ધ છે. ભગવાનની જે આખી નગરી જે છે, સુવર્ણમય દ્વારિકા, તમને ખ્યાલ છે, ગુજરાતની અંદર જ આપણી જે આખી દ્વારકા, બેટ દ્વારકા જે આવેલું છે, ઇનફેક્ટ ડિસ્કવરી ચેનલ પર એક આખી એની ડોક્યુમેન્ટરી આવેલી છે, ધ કેપિટલ ઓફ ધ કિંગડમ ઓફ કૃષ્ણ, એવી રીતે કરીને એનું કંઈક નામ છે. અને એમનું જે સામ્રાજ્ય છે આખું, એ કોઈ મિથ નથી, એ કોઈ કલ્પના નથી, એ હકીકત છે. એ ઇતિહાસમાં અને ઇવન આર્કિયોલોજી દ્વારા અને નાસા દ્વારા પણ સ્વીકારવામાં આવ્યું છે કે એ સુવર્ણમય નગરી આખી સમુદ્રની નીચે છે. તો એ જ્યારે સમૃદ્ધિની વાત આવે, કે જે સાક્ષાત લક્ષ્મી, આપણે બધા દિવાળીમાં પૂજા કરીએ, શેની પૂજા કરીએ આપણે દિવાળીમાં? હરે કૃષ્ણ. લક્ષ્મી. ધન. લક્ષ્મીજીની પૂજા કરીએ આપણે, બરાબર ને? એમાં ગુજરાતી આપણે હોઈએ એટલે આપણે પેલું ચોપડા પૂજન ને બધું કરીએ. શું કરીએ આપણે? કે લક્ષ્મી દેવીની પૂજા કરીએ. કેમ? તો કે ભાઈ લક્ષ્મી તો જોઈએ ને, આપણે જીવન, ગ્રહસ્થ જીવન આપણે જીવતા હોઈએ તો એમાં લક્ષ્મી તો જોઈએ. પણ ભગવાન જે છે એ કોણ છે? લક્ષ્મી સહસ્ત્રશત, હજારો લાખો લક્ષ્મી જેમના પગ, એમના પાદ સેવનમ કરી રહ્યા છે, એવા ભગવાન પોતે છે. એટલે સમૃદ્ધિની જ્યારે વાત આવે તો સમૃદ્ધિમાં એમનાથી ઉપર કોઈ જ નથી. ખ્યાતિ, પોપ્યુલારિટી. પોપ્યુલારિટી અત્યારે એવું છે, સોશિયલ મીડિયાનો જમાનો છે, અત્યારની જે પોપ્યુલારિટી છે ને, એ
વેરી શોર્ટ લીવડ. એમ લોકોનો એટેન્શન સ્પાન છે બહુ ટૂંકો થઈ ગયો છે. કોઈક રીલ વાયરલ થાય તો 2 દિવસમાં તો આમ પોપ્યુલર થઈ જાય, 4 દિવસ પછી તમે જોવા જાવ તો એને કોઈ પૂછતું ન, પાછું કંઈક નવું આવી ગયું. નવા નવા સ્ટાર બને, નવા નવા સેલિબ્રિટી બને, એ પેલું કહેવાય ને કે 4 દિન કે ચાંદની, પછી એને કોઈ યાદ ન કરતું હોય. અવારનવાર એવા સમાચાર આવતા હોય કે વીતેલા જમાનાના પ્રસિદ્ધ અભિનેતા શું કરે છે, તો કે સડક ઉપર શાકભાજી વેચી રહ્યા છે. અથવા પાસ્ટમાં કોઈ ગોલ્ડ મેડલ મેળવેલ કોઈ સ્પોર્ટ્સના બહુ મોટા ખેલાડી થઈ ગયા, અત્યારે શું કરે છે, તો કે ભાઈ ભિક્ષાવૃત્તિ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. એ જ્યારે પોપ્યુલર થયા હોય, સેલિબ્રિટી બન્યા હોય, ત્યારે તમે જુઓ તો આમ બધી જગ્યાએ છાપામાં ને ટીવીમાં એના ફોટા હોય ને લોકો એના ભેગા એમના ઓટોગ્રાફ લેતા હોય ને એના ભેગા ફોટો પડાવતા હોય. પણ 2-5 દિવસ કે 2-5 મહિના કે 2-5 વર્ષ, 25-50 100 વર્ષ પછી બધા ભૂલી જાય છે. અરે 100-200 વર્ષ પછી આપણે જે કુળમાં જન્મ લીધો એના આપણા પૂર્વજોને ભૂલી જઈએ છીએ. કેટલા લોકો છે આપણામાંથી જેને પોતાની 3 પેઢીથી વધારે, 4 પેઢી, 5 પેઢી કે 7 પેઢીના નામ યાદ હોય. કોઈક એવા નીકળી આવે બહુ દક્ષ હોય, નિપુણ હોય, એક્સપર્ટ હોય તો 7 પેઢીના નામ યાદ હોય. હા ના, અમને યાદ છે અમારી 7 પેઢીના નામ. એમને પૂછો 7 પેઢી પહેલા 8મી પેઢીમાં કોણ હતું, 9મીમાં કોણ હતું, 10મી પેઢીમાં કોણ હતું. 7 પેઢી એટલે મેક્સિમમ 200 વર્ષ ગણી શકીએ આપણે. 25-30 વર્ષનું તમે એક જનરેશન ચેન્જ ગણો તો 7 પેઢી એટલે 200 વર્ષ. 200 વર્ષ પહેલા, 300 વર્ષ પહેલા આપણે જે કુળમાં જન્મ લીધો એમાં આપણા પૂર્વજ કોણ હતા એનું નામ આપણને યાદ નથી. કેમ? તો કે એમણે કઈ એવું સિગ્નિફિકન્ટ નહોતું કર્યું કે આપણે એમને યાદ રાખીએ. તો પોપ્યુલારિટી, ખ્યાતિની વાત આવે તો માત્ર ભગવદ્ ગીતાની જ વાત કરીએ ટાઈમલાઈન પ્રમાણે તો 5000 વર્ષ પહેલા ભગવદ્ ગીતા પૃથ્વી પર ભગવાને અર્જુનજીને કહી. એ ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણને આપણે આજે સાંજે 8 વાગ્યા પ્રાઇમ ટાઈમમાં એમને યાદ કરીએ છીએ. એમના દિવ્ય જ્ઞાનને સાંભળવા માટે આપણે તત્પર છીએ. દેટ મીન્સ કે એમની જે ખ્યાતિ છે, પોપ્યુલારિટી છે, અને એની પહેલા, આ તો દ્વાપર યુગની વાત છે, એની પહેલા ત્રેતા યુગમાં ભગવાન શ્રી રામ આવ્યા. એ ભગવાન શ્રી રામના આટલા ભવ્ય મંદિરને આજે આપણે છેલ્લા લગભગ 15 દિવસથી વધારેનો સમય થઈ ગયો એમના પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવને, પણ આપણે બધા હજી પણ એમ કે જેને કહેવાય ને કે રામમય બની ગયા છે. આપણે એમને યાદ કરીએ છીએ. કેટલા આપણે પ્રેમથી, ભાવપૂર્વક આપણે દરેક જગ્યાએ એમના કેટલા બધા ભજન રચાયા, અને કેટલા બધા અત્યારે જુઓ તો બધા કંઈક ને કંઈક ગિફ્ટ ઓર્ડર કરે, ટી-શર્ટ્સ બધા એવા શ્રી રામના ફોટાવાળા પહેરી રહ્યા છે. ઘરે બધા પેલું રામ મંદિરની પ્રતિકૃતિ લાકડાની છે ઓર્ડર કરીને ઓનલાઈન મંગાવી રહ્યા છે. જે દિવસે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે આપણે બધા આપણા ઘરમાં દિવાળીની જેમ મીઠાઈઓ વેચી હતી, રંગોળી બનાવી હતી, દીપ જલાવ્યા હતા. કેમ? તો કે એ ભગવાન, એ પોપ્યુલારિટી છે. અને એમાં પણ હજી આગળ 4થા અધ્યાયમાં આપણે જોઈશું કે આખો ઇતિહાસ જ્યારે જોશું ત્યારે ખબર પડશે કે ભગવાન તો કરોડો વર્ષ પહેલા પૃથ્વી પર આવી ગયા. એ કરોડો વર્ષ પછી પણ એમની ખ્યાતિ છે એ એઝ ઇટ ઇઝ છે, એમાં કોઈ ફરક નથી આવે. સુંદરતા, સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિની વાત આવે તો કેટલા બધા એક્ઝામ્પલ છે ભગવાનના. ખૂબ જ નાની ઉંમરમાં પછી પૂતના વધની ઘટના હોય કે કાલિયા મર્દન હોય કે એક ઘટના હતી, એક પર્વત ભગવાને ઉંચક્યો હતો. કયો પર્વત હતો અને કઈ આંગળી ઉપર ઉંચક્યો હતો? હરે કૃષ્ણ. ટચલી આંગળી પર ગોવર્ધન પર્વત. ગોવર્ધન પર્વત ટચલી આંગળી. ગોવર્ધન પર્વત. હા, ગિરિરાજ ગોવર્ધન એને પોતાની ટચલી આંગળી ઉપર ઉંચક્યો હતો. અને કેટલા દિવસ સુધી? 7 દિવસ સુધી. 7 દિવસ હતા. એક અઠવાડિયા, 7 દિવસ સુધી ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત ઉંચક્યો હતો. અને કેટલા બધા શક્તિના તો એક્ઝામ્પલ. કંસને પણ માત્ર એક મુઠ્ઠી પ્રહાર વડે ભગવાને નાશ કર્યો હતો. જ્ઞાનની વાત આવે તો એવું દિવ્ય જ્ઞાન કે જે અત્યારે આપણે લઈ રહ્યા છીએ, કે જે એબ્સોલ્યુટ ટ્રુથ છે, એ ક્યારે ચેન્જ નથી થતું. એ અપડેટેડ છે. આટલા વર્ષો પછી પણ એ જ્ઞાન એટલું જ રિલેવન્ટ છે. આજે પણ આપણે ભગવદ્ ગીતા વાંચીએ તો આપણને એમ લાગે કે યસ, હિયર વી આર. આ જ મારી સમસ્યા હતી ને એનું સમાધાન મને અહીંયા મળી રહ્યું છે. કેટલા બધા એવા લોકો છે, તમારામાંથી કેટલા બધા લોકો છે, એવા કેટલા લોકો અહીંયા છે મારી સાથે કે જે લોકો આ ભગવદ્ ગીતાનો કોર્સ આની પહેલા એક વખત કરી ચૂક્યા છે? પ્લીઝ રેઝ યોર હેન્ડ. લેવલ 1 નો કોર્સ એક વખત કરી ચૂક્યા છે? તમારો હેન્ડ રેઝ કરી શકો છો તમે. 1 2 3 4 5 6 7 8 10 11 12 13 14 15. કેટલા બધા લોકો છે જે ઓલરેડી પહેલા કરી ચૂક્યા છે, તેમ છતાં અત્યારે રિપીટ કરી રહ્યા છે. તમારામાંથી એવા ઘણા લોકો છે જેને હું પર્સનલી ઓળખું છું કે જે લોકો આ કોર્સ 5 વાર કરી ચૂક્યા છે. એવા લોકો પણ છે કે 10 વાર કરી ચૂક્યા છે. એવા લોકો પણ છે કે જે 20 વખત આ કોર્સ કરી ચૂક્યા છે, ફરીથી રિપીટ કરી રહ્યા છે. એવા લોકો પણ છે કે જે 30 વખત કરી ચૂક્યા છે. મોર દેન 30 વાળા પણ 2-3 લોકો આ ક્લાસમાં અત્યારે હાજર છે.
તેમ છતાં પણ જેને કહેવાય ને કે વારંવાર વારંવાર સાંભળવા છતાં પણ જે જ્ઞાન છે એ આજે પણ એટલું જ રેલેવન્ટ લાગે છે. અને છેલ્લે આ બધું જ હોય, તમારી પાસે સુંદરતા હોય, સમૃદ્ધિ હોય, ખ્યાતિ હોય, શક્તિ હોય, જ્ઞાન હોય, બધું જ વ્યર્થ છે જો તમારી પાસે ત્યાગ ન હોય તો. ઘણા બધા મોટા મહાનુભાવો પૃથ્વી ઉપર છે, ઘણા બધા સંત છે, મહાત્માઓ છે, એમની પાસે કદાચ જ્ઞાન છે, એમની પાસે કદાચ એમની ખ્યાતિ પણ છે, પણ જયારે ત્યાગની વાત આવે ને તો ભલભલા લોકો ત્યાગી નથી શકતા. ઉપનિષદ કહે છે તેન ત્યક્તેન ભુંજીતા, પણ ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ પ્રેક્ટિસ. પ્રેક્ટિકલી એ બહુ અઘરું થઈ જાય છે ત્યાગ કરવો. મોટા મોટા સંત પુરુષો, એમના કાર્યક્રમો હોય, ધાર્મિક આયોજન હોય, કથા હોય, તો એ જો તમારે એનું આયોજન કરવું હોય ને તો એના માટે અમુક ક્રાઇટેરિયા હોય. કમસે કમ આટલા લોકો હાજર હોય તો જ આવી શકે. પછી એ જે આવવાના હોય ને કથાવાચક, એમને લેવા માટે લક્ઝુરિયસ ગાડીઓનો કાફલો જોઈએ. તમે એમ કહો ભાઈ મારુતિ અલ્ટો છે તો એ એમાં ના આવે, એના માટે તમારે મોટી એસયુવી ગાડી તમારે મોકલવી પડે. એમને Z+ સિક્યુરિટી તમારે આપવી પડે, આગળ પાછળ બોડીગાર્ડ આપવા પડે. એમનું તમારે અમુક ક્રાઇટેરિયા હોય એ પ્રમાણે. એ પોતે પૈસાને અડતા ન હોય, પૈસા સાથે એમને કઈ લેવા દેવા નહીં, લક્ષ્મીનો સ્પર્શ ન કરતા હોય, પણ એક એમને ત્યાગ એટલે માત્ર એવું નથી ધનનો ત્યાગ, એક કીર્તિ જે છે, એક પોપ્યુલારિટી છે, માન છે, સન્માન છે, એનો ત્યાગ પણ ત્યાગ છે. પણ એ ત્યાગ જે છે સૌથી અઘરું છે. અને ત્યાગની વાત આવે તો ભગવાન શ્રી કૃષ્ણ, એક બાળક જયારે જન્મ લે તો એના માટે સૌથી ઇમ્પોર્ટન્ટ પર્સન આ પૃથ્વી ઉપર કોણ હોય? એની માતા. એની માતા. ભગવાનનો જયારે આ પૃથ્વી ઉપર જયારે દ્વાપર યુગમાં કૃષ્ણ તરીકે પ્રગટ થયા, જન્મની સાથે જ પેલું કહેવાય ને કે ઇસી મિનિટે એમનો ત્યાગ કરવો પડે. કોનો? દેવકી માતાજી. ખ્યાલ છે તમને આખી સ્ટોરી? મથુરાની અંદર કારાવાસમાં દેવકી માતાજીની કુખે જયારે એમનો જન્મ થયો, તરત જ એમને ત્યાંથી લઈ જવામાં આવ્યા અને નંદ બાબાને ત્યાં મૂકવા પડ્યા. માતાનો ત્યાગ કર્યો જન્મતાની સાથે જ. પછી પોતાનું નાનપણ જે વૃંદાવનમાં ગોકુળમાં વિતાવ્યું અને પોતાનું એક નાનકડું એવું નાની ઉંમર એક સામ્રાજ્ય આખું ત્યાં ઊભું કર્યું, એનો ત્યાગ કરવો પડ્યો કિશોર અવસ્થામાં આવતાની સાથે. કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર જયારે આટલું મોટું યુદ્ધ થયું અને છેલ્લે અલ્ટિમેટલી મહાભારતના યુદ્ધ પછી જયારે પાંડવોને એમનું રાજ્ય મળી ગયું, તો બધું જ મૂકી અને ભગવાન બેક ટુ પેવિલિયન જતા રહ્યા દ્વારકા. ડગલે ને પગલે ભગવાનનું જે જીવન છે એ ત્યાગથી ભરપૂર છે. અને આ 6 ગુણ, એવું નહીં કે સુંદરતા હોય ને સમૃદ્ધિ હોય પણ શક્તિ કઈ ન હોય, જ્ઞાન કઈ ન હોય. એવા ઘણા બધા સેલિબ્રિટીઝ હોય જોવા મળે આપણને, ખૂબ જ સુંદર હોય, મિસ વર્લ્ડ, મિસ યુનિવર્સ, સુંદરતા, ખ્યાતિ, પોપ્યુલારિટી પણ એમની એવી હોય. પણ જ્ઞાનની વાત નહીં કરવાની. મોઢું ખોલે તો પૈસા પડી જાય. કોઈક એવું હોય કે જેની પાસે ખૂબ બધા પૈસા હોય, સારું એવું નોલેજ પણ હોય, પણ હેલ્થ એમની, શક્તિ તો કે શક્તિ કાંઈ ના હોય, ને સુંદરતા સુંદરતા તો જરાય નહીં. આ બધું 6 હોય અને ભરપૂર માત્રામાં જો હોય, સુંદરતા, સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિ, જ્ઞાન અને ત્યાગ, ઐશ્વરસ્ય સમગ્રસ્ય વીર્યશ યશશાસ્ત્રીય જ્ઞાન વૈરાગ્ય યોશ ચૈવ સન્નમ ભગૈતિ, એને ભગવાન કહેવાય. તો આ શાસ્ત્ર પ્રમાણિત ભગવાનની વ્યાખ્યા છે. અને એટલા માટે ભગવદ્ ગીતામાં જ્યારે પણ કૃષ્ણ બોલે છે ત્યારે એવું આવે છે, શ્રી ભગવાન ઉવાચ. તો અર્જુનજીનો પહેલો પ્રશ્ન કરુણા, એનો જવાબ ભગવાન આપે છે. પહેલા ચેપ્ટરમાં અર્જુનજીના જે 4 અને બીજા ચેપ્ટરનો એક 5 પ્રશ્ન અને 5 પ્રશ્નનો જવાબ, એટલે ચેપ્ટર નંબર 2, કરુણાનો જવાબ ભગવાન આપે છે કે આપણે શરીર નથી, આપણે શું છીએ? આત્મા છીએ, અને આત્માનો નાશ શક્ય નથી. શ્રી ભગવાન વાચ અશોચ્યાનન્વ શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ્ચ ભાષસે ગતાસૂન અગતાસુશ્ચ નાનુ શોચંતિ પંડિતઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, તું વિદ્વતા ભરી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. જેઓ વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત કશા માટે શોક કરતા નથી. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે આ. ઘણા બધા લોકો જીવનમાં જ્યારે હતાશ થઈ જાય, આપણે કોવિડના ટાઈમે જોયું, જ્યારે આજથી 3 વર્ષ પહેલા, 4 વર્ષ પહેલા જ્યારે કોરોનાનો આખું જે પેન્ડેમિક સ્પ્રેડ થયું, ઘણા બધા લોકો આપણા જીવનમાં
તમારામાંથી કોઈ એવા હશે કે આપણે આપણા પરિવારજનોને, આપણા મિત્રોને ગુમાવ્યા અને બહુ જ ખરાબ પરિસ્થિતિ હતી કે જ્યારે આપણે શોકાતુર થઈ ગયા હતા, અને એમાંથી ડિપ્રેશનમાંથી ઘણા બધા લોકોને આ શ્લોક જે છે, અશોચ્યાનન્વ શોચસ્તો. એક મિત્ર છે મારા, અમને ઓળખું છું, સ્ટોક માર્કેટમાં બહુ મોટો લોસ થઈ ગયો, ઓવરનાઇટ કરોડો રૂપિયાનું ધોવાણ થઈ ગયું, અને એકદમ હતાશામાં હતા, ડિપ્રેશનમાં હતા. હી વોઝ ઓન ધ વર્જ ઓફ કમિટિંગ સુસાઇડ. અને ત્યારે કોઈ ડિવોટીના સંપર્કમાં આવ્યા અને એમણે ભગવદ્ ગીતાનો આ બીજા અધ્યાયનો 11મો શ્લોક એમને સમજાવ્યો અને એમના જીવનમાં ઉતાર્યો, અને એમાં ડિપ્રેશનમાંથી બહાર આવી શક્યા. કેમ? તો ભગવાન કહે છે અશોચ્યાનન્વો શોચસ્ત્વમ. તું જેનો શોક કરવા જેવો નથી એનો શોક કરી રહ્યો છે. જે વિદ્વાન હોય છે, પંડિત હોય છે, એ શું કરે છે? ગતાસૂન અગતાસૂંશ્ચ, એટલે કે જે જીવિત છે તેનો, અને અગતાસૂંશ્ચ એટલે કે જે મૃત્યુ પામે છે, જે એના માટે શોક કરતા નથી. પંડિત એને કહેવાય, વિદ્વાન એને કહેવાય કે જે જીવિત કે મૃત કશાનો શોક કરતો નથી. તો પેલા ભાઈ કે આ કરોડ રૂપિયાનો તો શું શોક કરવાનો, એ તો મેં જ કમાયા હતા, આજ સ્ટોક માર્કેટમાંથી કમાયા, ફરી પાછો કમાઈ લઈશ, એનો શોક કરવા યોગ્ય નથી. ભગવાન કહે છે, જ્યારે અર્જુનજી એમ કહે છે કે હું આ બધાનો, મને કરુણા આવે છે કે હું આ યુદ્ધ કરીશ ને આ બધાને મૃત્યુ પામશે તો એમને મારીશું, તો ભગવાન કહે છે કે જીવિત કે મૃત કશાનો શોક કરતા નથી. નત્વેવાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાદિપાહા ન ચૈવ ન ભવિષ્યામા સર્વે વયમતઃ પરમ. એવું ક્યારે ન હતું કે જ્યારે હું ન રહ્યો હું કે તું ન રહ્યો હોય, અથવા તો આ બધા રાજાઓ ન રહ્યા હોય, અને એવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. તને એવું લાગે છે કે હું આ બધાને મારી નાખીશ, પણ એવું ક્યારે નહોતું કે જ્યારે તું નતો ને હું નતો ને આ બધા રાજાઓ નતા, અને એવું ભવિષ્યમાં પણ નહીં હોય કે આ લોકો નહીં હોય. આપણે કોણ છીએ? હું કોણ છું? તો એનો જવાબ ભગવાન આપે છે, દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિર ધીરસ્તત્ર ન મુયતિ. જેમ દેહધારી આત્મા આ શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે, તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. સ્ક્રીન ઉપર આપને શું દેખાઈ રહ્યું છે ચિત્રમાં? હરે કૃષ્ણ. જન્મથી લઈને મૃત્યુ સુધી જીવનની અવસ્થા બતાવવામાં આવી છે કે આ શરીર છે એમાં બાળપણ છે, પછી મોટા થતા થતા છેલ્લે વૃદ્ધાવસ્થા દેખાડે છે. એટલે શિશુ અવસ્થા, પછી કુમાર અવસ્થા, પછી તરુણ અવસ્થા, અને પછી વૃદ્ધાવસ્થા બતાવવામાં આવી છે. યસ, પ્રભુજી આમાં જન્મથી લઈ મૃત્યુ સુધીનું બતાવ્યું છે. કરેક્ટ. એવી રીતે નાનપણમાં દેહધારી શરીર છે એ, થેન્ક યુ વેરી મચ શશી માતાજી અને કૃષ્ણકુમારજી, એમને પણ જવાબ આપ્યો બધાનો. યસ. તો જેમ શરીર જેમ છે બાળપણથી યુવાનીમાં, પછી વૃદ્ધાવસ્થા સતત પસાર થાય છે, એવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય. ઇટ્સ અ પ્રોસેસ. ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. તો એડલ્ટની બેચ છે, આપણે બધા વયસ્ક છીએ, સમજવું સહેલું છે. 1.5-2 વર્ષ પહેલા હું જયારે કિડ્સની બેચ લેતો ત્યારે નાના નાના ભૂલકા હોય, 7 વર્ષના 8 વર્ષના, એમને સમજાવવાનું કે આપણે શરીર નથી આત્મા છીએ, બીકમ્સ વેરી ડિફિકલ્ટ. પણ બાળકોનું જે છે પેલું કહેવાય ને, ગ્રાસ્પિંગ પાવર ખૂબ સરસ હોય છે. બાળકો સમજી પણ જલ્દી જતા હોય છે, અને પછી આજીવન એમના પેલું કહેવાય ને કે સબકોન્શિયસ માઇન્ડમાં સેટ થઈ જતું હોય છે કે આપણે શરીર નથી આત્મા છીએ. આ બહુ જ સમજવું અઘરું છે. જો આપણે આ એક ટ્રુથ જે છે ને, ભગવદ્ ગીતાના 18 દિવસનું ટોટલ જે આખો અભ્યાસક્રમ છે ને, એના વન ઓફ ધ ટોપ 3 ટેક અવેઝ છે, એમાંનું એક આ છે કે આપણે કોણ છીએ? આપણે શરીર નથી આત્મા છીએ. જો એ રિયલાઇઝ થઈ જાય ને, તો બાકી બધું જ છે ને ખૂબ જ સરળ થઈ જાય. યાદ છે એક બાળક, એના પેરેન્ટ્સ સાથે વાત થઈ હતી, આમ એના મધરે મને કહ્યું કે આમ તો અમારું જે છે ને છોકરો, કે બહુ પેલું કહેવાય ને ગુજરાતીમાં કે પેલા પેપલા વેડા બહુ કરે, એમ કે જરાક કંઈક વાગે કે કંઈ થાય ને તો ભેંકડો કાઢીને રડવા માંડે, જરાક આમ તો ક્યાંક આમ સેજ ટચ પણ થઈ જાય, ઉજરડો થઈ જાય ને તો રોવા માંડે. પછી કે ભગવદ્ ગીતાના ક્લાસ ચાલુ કર્યા અને પછી કીધું કે આપણે શરીર નથી આત્મા છીએ. તો એક વખત એનો પેલું કહેવાય ને ગોઠણ છોલાઈ ગયો, તો દોડતો દોડતો આવ્યો, લોહી પણ નીકળતું. તો એના મમ્મીને કહે છે, શું કહે છે? મમ્મી આ જુઓ તો મારા ગોઠણને વાગ્યું છે કંઈક, જરાક એનું કંઈક કરી દો. તો મને કાંઈ નથી થયો, હું તો શરીર નથી આત્મા છું. હા, એટલે રોતો નતો, મને કાંઈ નથી થયું, પણ આ ગોઠણ જે છે ને એને જરાક વાગ્યું છે, એની જરાક કંઈક પાટામેન્ટી કરવાની હોય તો કરી દો ને, કંઈક ઉપર સોપ્રામાઇસિન કે કંઈક લગાવી દો. નાનું બાળક એટલું સમજી જાય છે. અને પછી કે ત્યાં સુધી તો બરાબર હતું, કે સારું હતું. હવે કે મને કંઈક પહેલા કેવું થતું કે મને હેરાન કરતા હોય ને છોકરાઓ, તો મમ્મીને કંઈક થોડોક બેકનો પ્રોબ્લેમ હતો, તો હું એને એમ કહું ને કે ભાઈ જો મમ્મીને
દુખાવો થાય છે બેસી જા, તો એમ માની જતા કે ના ના મમ્મીને દુખે છે ને તો મમ્મીને હેરાન થવું નથી કરવાનું. હવે હું એમ કહું કે દુખાવો થાય છે તો એમ કે આપણે શરીર નથી આત્મા છે. એટલે હવે એ કે મારી વાત એ રીતે નથી માનતી. એમાં શું મમ્મી તું ચિંતા કરે છે, એમાં કઈ તારે હેરાન થવાનું, આપણે શરીર નથી આત્મા. ને આ મજાકમાં આપણે વાત કરી રહ્યા છીએ, પણ ધીસ ઇઝ અ વેરી બિગ ટેક અવે. જેમ દેહધારી આત્મા શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થામાં સુધી સતત પસાર થાય છે, એ જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. શું આત્માનો નાશ થઈ શકે? નૈનમ છિન્નૌતિ શસ્ત્રાણી નૈનમ દહતી પાવક ન ચૈન ક્લેદયંતી આપો ન શોષયતી મારુતો. આ શ્લોક બહુ પોપ્યુલર છે. આપણે બધા કોઈના અવસાન પછી જયારે એની અવસાન નોંધ આવે છાપામાં, ન્યૂઝપેપરમાં, તો એની સાથે શ્રદ્ધાંજલિમાં આ શ્લોકનો રેફરન્સ આવતો હોય છે. ભગવદ્ ગીતા 2.23. નૈનમ છિન્નમતી શસ્ત્રાણી. આત્માને ક્યારે કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી, તેને અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીનો કરી શકાતો નથી, અને પવનથી સૂકવી શકાતો નથી. અર્જુનજીને એમ હતું કે મારી પાસે આ બધા હથિયાર છે, તમને ખ્યાલ છે બધા જે શસ્ત્ર અસ્ત્ર બધા હતા, અર્જુનજી પાસે એવા શસ્ત્ર હતા, એવા અસ્ત્ર હતા કે અગ્નિઅસ્ત્ર, વરુણાસ્ત્ર. તો ભગવાન કહે છે કે તારા કોઈ શસ્ત્રથી તું એને કાપી નથી શકતો આત્માને, કે ન તો અગ્નિથી એને બાળી શકાય છે, પાણી એને ભીનો કરી શકતો નથી, અને પવનથી એને સૂકવી શકાતો નથી. સરસ મજાની એક ઘટના છે, ચિત્રકેતુ મહારાજની ઘટના. ભાગવતમની અંદર એનું વર્ણન આવે છે. એક મોટા મહારાજા થઈ ગયા, ચક્રવર્તી સમ્રાટ હતા ચિત્રકેતુ મહારાજ. આમ તો બહુ મોટું એનું સામ્રાજ્ય હતું, એમનું ખ્યાતિ હતી, પ્રતિષ્ઠા હતી, પણ એક જ વસ્તુ જેને કહેવાય ને કે એની કમી હતી, અને એ હતું કે એને પુત્ર નહોતો. તો બહુ જ નિરાશ રહેતા હોય છે, અને પછી એક ઋષિ મુનિની તપસ્યા કરે છે, અને ઋષિ પાસેથી વરદાન માંગે છે, નારદ મુનિ, અંગિરા મુનિ ને બધા. અને પછી એમને એ લોકો રોકે છે કે ભાઈ એ રાજા એનાથી કઈ બહુ ફરક નહીં પડે, રહેવા દો તમે. પણ એ હઠ કરે છે કે ચિત્રકેતુ મહારાજ કે ના, મને તો પુત્ર જોઈએ જ છે. અને પછી એમની કૃપાથી એમને ત્યાં પુત્રની પ્રાપ્તિ થાય છે. ખૂબ જ આનંદ છવાઈ જાય છે બધી જગ્યાએ. રાજા ખૂબ જ ખુશ થઈ જાય છે, અને એનું જીવન જે છે આખું પરિવર્તિત થઈ જાય છે. સતત પેલું કહેવાય ને ઉત્સવો ચાલે છે મહેલમાં, અને એમના જીવનમાં પેલું સરસ મજાનો એક આનંદથી ને નંદગીર આનંદ ભયો જય કનૈયાલાલ, એના જેવો આખો એટમોસ્ફિયર થઈ જાય છે. અને થોડા સમય પછી એક ઘટના બને છે. રાજાનું જે વર્તન હોય છે આ પુત્ર માટે, અને રાજાની અનેક રાણી હતી, એમાંથી જે રાણી થી આ પુત્ર એમને થયો હતો, એ રાણીનું એ વધારે ધ્યાન રાખે છે, અને સતત પોતાનું બધું જ ઇન્વોલ્વમેન્ટ એનું આ પુત્રમાં જ થાય. એટલે બાકીની જે બધી રાણી છે એ થોડી એની પેલી કહેવાય ને કે ઈર્ષ્યા કરે છે. એવી સિચ્યુએશન ક્રિએટ થાય છે કે બધી ભેગી થઈ અને ષડયંત્ર રચે છે, અને બાળકને ઝેર પાઈ અને એને મારી નાખે છે. એનું મૃત્યુ થાય છે બાળકનું. અને એ જ્યારે બાળક મૃત્યુ પામે છે ત્યારે રાજા ચિત્રકેતુ ખૂબ જ એનું હૃદય દ્રવિત થઈ જાય છે, અને કાળો કલ્પાંત કરી મૂકે છે. કેટલા વર્ષો રાહ જોયા પછી એમને ત્યાં બાળકનો જન્મ થયો હતો, અને એ આવી રીતે મૃત્યુ પામે. અને એ સમયે પાછા જે બધા ઋષિમુનિઓ છે એમની પાસે જાય છે, એમને પ્રાર્થના કરે છે. ઋષિમુનિઓ કે અમે તમને પહેલાથી કહ્યું જ હતું, આનાથી કોઈ ખાસ ફરક નથી પડવાનો. અને રાજા કહે છે ના, ગમે તેમ કરો, મને મારું બાળક પાછું જોઈએ. ઋષિમુનિઓ કહે છે કે એ તો સંભવ નથી, કુદરતના નિયમથી વિરુદ્ધ તો અમે પણ ન જઈ શકીએ. જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે. એટલું થઈ શકે કે તમારા માટે અમે એક તમારી મીટિંગ એમની સાથે સેટ કરાવી શકીએ. એ બાળક જે છે તમારું મૃત્યુ પામ્યું, હજી એનું ટ્રાન્સ માઇગ્રેશન નથી થયું, એ આત્મા સ્વરૂપે છે, હજી બીજી યોનિમાં નથી ગયા. એક વખત તમારી ખાલી એમની સાથે મુલાકાત કરાવી શકે. તો રાજા કહે હા ચાલશે, એ પણ ચાલશે, એક વખત મારે મળવું છે, એક વખત ખાલી મળે. અને જ્યારે એની સાથે મીટિંગ સેટ કરે છે અને રાજા છે એને મળવા જાય છે, હી વોઝ એક્સપેક્ટિંગ, આપણે કોઈ આપણું સ્વજન હોય ને આપણે ઘણા સમયથી મળ્યા ન હોઈએ, લાંબા સમય પછી મળવા જાય તો આપણે એમ કેટલા દોડતા આપણે એમ જઈએ ને કે ભાઈ એક્સપેક્ટિંગ કે સીધા ભેટી પડશે કે ગળે મળાવશે કે. તો એ જ્યારે જાય છે બાળક પાસે, તો બાળક જે છે, રાજા ચિત્રકેતુ મહારાજ છે બાળકને જોવે છે, દોડતા જાય છે. હી વોઝ એક્સપેક્ટિંગ કે બાળક પણ દોડતું આવીને એમને ભેટી પડશે. તો બાળક તો એમને આમ ઠાવકું થઈને બેઠું હોય. ચિત્રકેતુ મહારાજ કહે છે મને ઓળખ્યા નહીં? તે મને ઓળખ્યો નહીં બેટા? તમે કોણ? એક્સક્યુઝ મી, તમે કોણ છો?
ચિત્રકેતુ મહારાજ તો બિચારા ભૂંઠા પડ્યા કે આ તો મને ઓળખતો નથી. એ કે હું તારો પિતા. પિતા? તમે કયા જન્મની વાત કરો છો? કયા જન્મની? મારા તો અનેક જન્મ થઈ ગયા છે. એક જન્મમાં હું હાથી તરીકે આવ્યો હતો, એક જન્મમાં હું પક્ષી હતો, એક જન્મમાં હું બ્રાહ્મણ તરીકે જન્મ્યો હતો, એક જન્મમાં હું સંન્યાસી હતો, એક જન્મમાં હું એક રાજાના, હા બસ એ રાજાના, હા અચ્છા એ છો તમે, હા ઓકે ઓકે. અને એનો જે રિસ્પોન્સ છે જોઈને ચિત્રકેતુ મહારાજ છે એને રિયલાઇઝ થાય છે કે આ જીવન છે કેટલું ક્ષણભંગુર છે. હું જેના માટે આટલો બધો શોક કરી રહ્યો હતો કે મારું બાળક, એ બાળક જે છે જયારે આત્મા સ્વરૂપે છે ત્યારે એને તો ફરક નથી પડતો. 84 લાખ અલગ અલગ યોનિમાં જન્મ લે છે, એને તો આત્મા માટે શું પિતા ને શું પુત્ર, આત્માને તો કોઈ સંબંધ છે જ નહીં. એટલે ભાગવતમની અંદર ખૂબ જ સરસ વર્ણન છે ચિત્રકેતુ મહારાજની આ ઘટના. અને અહીં પણ ભગવાન જે છે અર્જુનજીને એ જ સમજાવવાનો પ્રયત્ન કરે છે કે આત્મા છે એ અમર છે, એને મારી નથી શકાતો. નૈનમ છિંદંતી શસ્ત્રાણી એ શ્લોક આવે છે. એના પછી આગળ ભગવાન કહે છે, અર્જુનજીનો બીજો પ્રશ્ન હતો કે કોઈ આનંદ નથી. એના જવાબ સ્વરૂપે ભગવાન કહે છે કે જો તું મૃત્યુ પામીશ, તારો જે ધર્મ છે ક્ષત્રિય તરીકે યુદ્ધ કરવાનો, એ ધર્મનું પાલન કરતા કરતા જો તું મૃત્યુ પામીશ તો તને સ્વર્ગની પ્રાપ્તિ થશે. અને જો તું વિજય પામીશ તો આખા પૃથ્વીનું સામ્રાજ્ય તને મળશે. હતો વા પ્રાપ્સ્યસી સ્વર્ગ જીત્વા વા મોક્ષસે મહિમ તસ્માત ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગની પ્રાપ્તિ કરીશ, અથવા જો તું જીતી જઈશ તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તેથી દ્રઢ નિશ્ચયપૂર્વક ઉભો થા અને યુદ્ધ કર. અલ્ટિમેટલી ભગવાનનો ગોલ હતો આ ભગવદ્ ગીતાના ઉપદેશથી, એ હતો અર્જુનજીને એના સામર્થ્યનું, જે અર્જુનજી મૂળ થઈ સ્મૃતિ લબ્ધા, એમની જે સિચ્યુએશન એવી થઈ ગઈ હતી, એ બધું ભૂલી ગયા હતા, એ એમને પાછું રિયલાઇઝ કરાવવાનું અને એમને યુદ્ધ માટે પ્રેરિત કરવાનું. એટલે ભગવાન અહીંયા કહે છે તસ્માત ઉત્તિષ્ઠ કૌંતેય, ઉભો થા, જો તું જીતી જઈશ તો તને આ પૃથ્વીનું સામ્રાજ્ય મળશે, અને જો તું હારી જઈશ, યુદ્ધમાં હણાઈ જઈશ તારા ક્ષત્રિય ધર્મનું પાલન કરતા કરતા, તો સ્વર્ગની પ્રાપ્તિ થશે. એટલે અલ્ટિમેટલી આ બંને માટે પણ તારે ઊભા થઈ અને યુદ્ધ કરવું છે એ જરૂરી છે. તારા શત્રુઓ અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે અને તારા સામર્થ્યને ધિક્કારશે. જો તું યુદ્ધમાંથી નીકળી જઈશ, જો તું હથિયાર હેઠા મૂકી દઈશ અને જતો રહીશ પાછો, તો શું થશે? તો શત્રુઓ તને કડવા વેણથી તારું વર્ણન કરશે, તારા સામર્થ્યને ધિક્કારશે, અને તારા માટે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે? ઇવન ઇન ફ્યુચર જે લોકો કોઈ નબળી ક્ષણે એવો આવી જાય એના જીવનમાં કે સામનો કરવા તૈયાર ન હોય અને ભાગી જશે, તો ત્યારે અર્જુનનું એક્ઝામ્પલ આપવામાં આવશે કે તો અર્જુન પણ યુદ્ધમાંથી જતા રહેલા. એટલે ભગવાન કહે છે કે એના માટે પણ તારે યુદ્ધ કરવું છે એ જરૂરી છે. એક ક્ષત્રિય માટે આનાથી વધારે દુઃખદાયક બીજું શું હોઈ શકે કે લોકો એની હાંસી ઉડાવે, એને કાયર કહીને બોલાવે. ત્રીજો પ્રશ્ન હતો અર્જુનજીનો કે પાપ, તો ભગવાન કહે છે કે કર્તવ્યની ઉપેક્ષા કરવાથી પાપનું ફળ ભોગવવું પડશે. ક્ષત્રિય તરીકે તારું જો કર્તવ્ય છે એ તારે કરવું જોઈએ, એ નહીં કર તો તને પાપ લાગશે અને તારી અપકીર્તિ થશે. સરસ મજાનું ચિત્ર છે. કયું ચિત્ર છે અને શું રેફરન્સ છે એનો આમાં? હરે કૃષ્ણ. હનુમાન દાદા લંકાને સળગાવે છે. યસ, લંકા દહન. અને ભગવાન શ્રી રામના એમના કે છે ને સરસ મજાનું રામ કાજ કરી બેકો આતુર. તો ભગવાન શ્રી રામના કામ માટે એ જ્યારે લંકામાં જાય છે અને લંકાને દહન કરે છે, તો એ કર્તવ્ય છે એમનું, એનાથી એ કાર્ય કરવામાં એમને પાપ લાગતું નથી. પાપ ક્યાં લાગે છે? અથ ચેત્વમિમમ ધર્મ્યમ સંગ્રામમ ન કરિષ્યસી તત સ્વધર્મમ કીર્તિ ચ હિત્વા પાપમ અવાપ્સ્યસી. માટે જો તું યુદ્ધ કરવાના તારા સ્વધર્મનું આચરણ નહીં કરે તો પોતાના કર્તવ્યની ઉપેક્ષા કરવાના પાપનું ફળ તને અવશ્ય મળશે, અને તેથી યોદ્ધા તરીકેની તારી કીર્તિ પણ તારે ગુમાવી પડશે. નેહાભિગ્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયા. આ બુદ્ધિ યોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી કે હ્રાસ નથી. આ માર્ગે કરેલી થોડીસી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરી શકે છે. એટલે જે પાપનો ભય હતો અર્જુનજીને, એનું સોલ્યુશન ભગવાન અહીંયા આપે છે આ શ્લોકોમાં કે તારો સ્વધર્મ તત સ્વધર્મમ કીર્તિમ છે, તારું સ્વધર્મ છે એનું તારે પાલન કરવું જોઈએ. જો તું તારા સ્વધર્મનું આચરણ નહીં કરે તો તને પાપનું ફળ મળવું પડશે. એટલે એનું પણ સોલ્યુશન આપી દીધું. નિષ્કામ કર્મની વાત થાય છે અહીંયા, કર્મયોગની. પ્રભુપાદે બહુ સરસ અધ્યાય 2 ને નામ આપ્યું છે ગીતાનો સાર. કેમ કે એ ગીતાનો સાર છે, એમાં માત્ર
સાંખ્ય યોગ નથી, માત્ર જ્ઞાન યોગ નથી, સાથે સાથે ભક્તિ પણ છે, સાથે સાથે કર્મ પણ છે. અને કર્મને લગતો અગર સૌથી વધારે કોઈ પોપ્યુલર શ્લોક હોય તો એ 2.47 કર્મણ્ય વાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુર્ભુર મા તે સંગોસ્ત્વ કર્મણી. તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો પર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં, અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. વેરી ઇમ્પોર્ટન્ટ. ભગવાન કહે છે કે કાર્ય કરવું એનો અધિકાર તને છે, પણ એનું શું રિઝલ્ટ આવશે અલ્ટિમેટલી એ તારા હાથમાં નથી. આપણે 3જો અધ્યાય વધારે ડિટેલમાં ભણીશું, થોડોક આજે પ્રયત્ન કરીશું કવર કરવાનો, અને આવતીકાલે વધારે ડિટેલમાં ભણીશું. ત્યારે આપણે જોશું કે કર્મનું જે આખી સાયકલ છે કઈ રીતે ચાલે છે, એમાં આપણો રોલ શું છે, એનો આઉટકમ જે છે, એનું પરિણામ છે એ જે આવે એ આપણા હાથમાં છે કે નથી, એના વિશે વધારે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું 3જા અધ્યાયમાં. પરંપરાઓનો નાશ. ભગવાન કહે છે કે કર્તવ્યની ઉપેક્ષા કરવાથી પાપનું ફળ ભોગવવું પડશે અને અપકીર્તિ થશે. એ વેદોની અંદર ત્રૈગુણ્ય વિષયા વેદા નિસ્ત્રૈગુણ્યો ભવાર્જુન નિર્દ્વંદ્વો નિત્ય સત્વસ્થો નિર્યોગક્ષેમ આત્મવાન. વેદોમાં મુખ્યત્વે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોનું વર્ણન થયું છે. હે અર્જુન, આ 3 ગુણોથી પર થા, સર્વ દ્વંદ્વોથી તેમજ લાભ તથા સુરક્ષાની બધી ચિંતાઓથી રહિત થઈ અને આત્મપરાયણ થા. જે ભગવાન અર્જુનજીને કહે છે અહીંયા કે જે યુદ્ધ ન કરવાનું જે કારણ આપે છે, એના જવાબમાં ભગવાન કહે છે યાવા નર્થ ઉદપાને સર્વત સંપ્લુતોદકે તાવાન સર્વેષુ વેદેષુ બ્રાહ્મણસ્ય વિજાનત. જે હેતુઓ એક નાના કુવાથી સરે છે તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશ્યને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. જેમ એક મોટા જળાશયની અંદર બધા નાના કુવાઓથી જે હેતુ સરતા હોય એ મોટા વિશાળ જળાશયથી તો તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. એ જ પ્રમાણે વેદ જે છે એ બધા જ એક પેલું કહે ને વિશાળ જળાશય જેવું છે. એમાં રહેલા ઉદ્દેશ્યને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. સરસ મજાનું ચિત્ર છે અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં. કોઈ આને એક્સપ્લેન કરી શકે છે શું છે એમાં? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. નાના બાળકને ધોતી પહેરતા શીખવાડે છે, પહેરાવે છે. ભક્ત કરેક્ટ. અને કઈ રીતે આને આપણે સમજવાનો પ્રયત્ન કરશું? કૌટુંબિક પરંપરાનો નાશ થશે. કૌટુંબિક પરંપરાનો નાશ ક્યારે થાય? જ્યારે આપણે કહેતા હોય છે આપણે આપણી આસપાસ કે અત્યારે તો આ નવી પેઢી છે તો સાવ કોઈનું કઈ માનતી નથી, અને આ બધું તો પરંપરાઓનો નાશ થઈ ગયો છે, ને યુવાનો ને બાળકોને કોઈનું સાંભળતા નથી, ને બધા સ્વચ્છંદી થઈ ગયા છે. અલ્ટિમેટલી એ જ કરે છે જે આપણે કરીએ. પરંપરાનો નાશ ત્યારે થાય કે જ્યારે આપણે આપણો ધર્મ છે એનું પાલન ન કરીએ. ચિત્રમાં તમે જુઓ તો પિતા છે પુત્રને ધોતી બાંધતા શીખાડી રહ્યા છે. આજની તારીખમાં કેટલા પિતા પોતે ધોતી પહેરે છે? આપણે પોતે બધા આપણો જે પહેરવેશ છે, પેન્ટ શર્ટ જીન્સ આપણે પહેરીને ફરતા હોય ને આપણે એક્સપેક્ટ કરીએ કે આપણા પછીની પેઢી છે આપણા વૈદિક ધર્મનું પાલન કરે, વૈદિક પરિધાનનું પાલન કરે. શક્ય નથી. હું એમ નથી કહેતો કે કાલથી તમે બધા ઓફિસે જાઓ ધોતી કુર્તો પહેરીને જાઓ, પણ એવું કરી શકાય. અઠવાડિયામાં 1 દિવસ તમે ફિક્સ કરો, અઠવાડિયામાં 1 દિવસ તમે વૈદિક વસ્ત્રો જે આપણા છે એનું ધારણ કરશો. ભલે બારે ન પહેરી જાઓ, એટલીસ્ટ ઘરની અંદર. કેમ પેલું કોલેજમાં ને ઓફિસમાં ને હોય છે ને સારી ડે ને જીન્સ ડે ને બધું, ત્યારે આપણે પહેરતા હોઈએ છે ને બધા. એવી રીતે અઠવાડિયામાં 1 દિવસ નક્કી કરો, ઘરની બહાર ની તો એટલીસ્ટ ઘરની અંદર, જયારે આપણે આપણી જે વેશભૂષા છે એ પહેરવેશ છે ધારણ કરીએ. જો આપણે એવું ઈચ્છતા હોય કે પરંપરાનો નાશ ન થાય તો, બાકી જો એમાં કોઈ વાંધો ન હોય તો ધેન ઇટ્સ ઓલ રાઈટ. તો અર્જુનજીનો જે પ્રશ્ન હતો કે પરંપરાઓનો નાશ, એના જવાબમાં ભગવાન આ શ્લોક કહે છે. અને છેલ્લે અર્જુનજી કહે છે 5મો પ્રશ્ન અનિર્ણાયકતા. એના જવાબમાં ભગવાન કહે છે વ્યવસાયાત્મિકા બુદ્ધિર એકેહ કુરુનંદન બહુશાખા અનંતાશ્ચ બુદ્ધયો અવ્યવસાયિના. હે કુરુનંદન, જે મનુષ્ય આ માર્ગ પર છે તેઓ ઉદ્દેશ્યમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે અને તેમનું ધ્યેય પણ એક જ હોય છે. જેઓ દ્રઢ નિશ્ચય નથી તેમની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે.
સરસ મજાનું ચિત્ર છે, એક્ઝામ્પલ છે. અર્જુનજી દ્રોણાચાર્યના ગુરુકુળમાં જયારે અભ્યાસ કરતા હતા ત્યારે એ ઘટના છે, તમને ખ્યાલ છે, પક્ષીની આંખને વિંધવાની હોય છે ત્યારે બધાને પૂછે છે દ્રોણાચાર્ય કે શું દેખાય છે. કોઈકને વૃક્ષ દેખાય છે, કોઈને વાદળા દેખાય છે, કોઈને જંગલ દેખાય છે. અર્જુનજી હોય છે કે છે કે મને એ પક્ષીની આંખ દેખાય છે. વ્યવસાયાત્મિકા બુદ્ધિ એકેહ કુરુનંદન, માત્ર એક દ્રઢ નિશ્ચયતા પૂર્વક માત્ર એક ગોલ. બહુ શાખા અનંતાસ છે, ઘણા બધા ગોલ જે રાખે છે એ ક્યાં પૂછે. એ પાર્થ, મનુષ્ય જ્યારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરે છે અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું તેનું મન આત્મામાં જ સંતોષ પ્રાપ્ત કરે છે ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનમાં રહેલું સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. અહીં ભગવાન સ્થિત પ્રજ્ઞની વ્યાખ્યા આવે છે વધારે ડિટેલમાં 12મો અધ્યાય, 15મો અધ્યાય અને આગળ બીજી 17મા 18મા અધ્યાયમાં પણ થોડું ઘણું આના વિશે આવશે. સ્થિત પ્રજ્ઞ કોને કહેવાય, પણ અહીંયા થોડુંક ભગવાન એની હિન્ટ આપે છે, સ્થિત પ્રજ્ઞની વ્યાખ્યા આપે છે. પ્રહલાદ મહારાજનું ચિત્ર છે. પ્રહલાદ મહારાજ જે છે કેટલા અલગ અલગ પ્રકારના દુઃખ વેઠે છે, એમને પ્રતાડિત કરવામાં આવે છે એમના પિતા દ્વારા, પણ એ પોતાની ભગવાનની જે ભક્તિ છે છોડતા નથી. અને ભગવાન કહે છે કે જેનું બધી સર્વ કામનાઓનો પરિત્યાગ કરે છે અને જે આ પ્રમાણે જેનું વિશુદ્ધ થયેલું તેનું મન આત્મામાં જ સંતોષ પ્રાપ્ત કરે છે ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનમાં રહેલું સ્થિત પ્રજ્ઞ કહે છે. વ્યક્તિના પતનનું શું કારણ છે? એક આખી વિશેષ સાયકલ છે. ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તેષુ ઉપજાયતે, ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી મનુષ્યને તેમાં આસક્તિ થાય છે. પછી આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે. સંગાત સંજાયતે કામ, અને કામાત ક્રોધો અભિજાયત, અને કામના ઉત્પન્ન થાય એનાથી ક્રોધ ઉદ્ભવે છે. ક્રોધમાંથી મૂર્ણ મોહ ઉત્પન્ન થાય છે અને મોહથી સ્મરણ શક્તિનો વિભ્રમ થાય છે. જ્યારે સ્મરણ શક્તિ ભ્રમિત થઈ જાય ત્યારે બુદ્ધિ નષ્ટ થાય છે અને બુદ્ધિ નષ્ટ થવાથી મનુષ્ય સંસાર કૂપમાં પુનઃ પતન પામે છે. આખી સાયકલ છે. આપણી અંદર કોઈ એક કામના થાય, પહેલા તો ઓબ્જેક્ટ, કોઈ પણ ઇન્દ્રિય તૃપ્તિ માટે કોઈ એક ઓબ્જેક્ટ ઉપર, કોઈ એક વ્યક્તિ ઉપર, કોઈ વસ્તુ ઉપર આપણું ઇન્દ્રિય કેન્દ્રિત થાય, એની સાથે આપણને એટેચમેન્ટ થાય. પછી લસ્ટ એટલે કે કામના થાય, એ પૂરી ન થાય એટલે એંગર, ક્રોધ આવે. ક્રોધથી બુદ્ધિ ભ્રમ થઈ જાય અને એનાથી શું થાય? છેલ્લે પતન થાય, સ્મૃતિભ્રમ. સ્મૃતિભ્રમ થવાથી ડિલ્યુઝન થાય, ડિલ્યુઝનથી ફોલ, છેલ્લે લોસ ઓફ ઇન્ટેલિજન્સ. એટલે કે આખી એક વિશેષ સાયકલ છે. એટલે એનું જે મૂળ જે છે એ કામનામાં છે. જો એને નાખી દેવામાં આવે તો મનુષ્યનું પતન થતું નથી. તો બીજા અધ્યાયમાં અર્જુનજીના યુદ્ધ ન લડવાના જે 5 કારણો હતા એના જવાબ ભગવાન આપે છે અને એના કન્ટિન્યુએશનમાં ચેપ્ટર 3 એ પણ આપણે સ્ટાર્ટ કરશું. ઇનફેક્ટ આજે આપણે 3જું ચેપ્ટર પૂરું કરવાનું હતું પણ આપણી ગાડી થોડીક લેટ ચાલી રહી છે. તો વિલ સ્ટાર્ટ ટુ કમ્પ્લીટ સમ પાર્ટ ઓફ ચેપ્ટર 3 ટુડે, અને પછી કાલે આપણે ચેપ્ટર 4 લેશું. તો ચેપ્ટર 3 કર્મયોગની થોડીક ઝાંખી ભગવાને આપણને બીજા અધ્યાયમાં આપી દીધી. 2.47માં કર્મણ્યવાધિકાર રસ્તે મા ફલેષુ કદાચન, એ શ્લોકમાં ભગવાને કહ્યું. હવે 3જો અધ્યાય જે છે એ પૂરેપૂરો કર્મયોગ ઉપર છે. અર્જુનજીની મૂંઝવણ છે બીજા અધ્યાયમાં, જ્યારે ભગવાનને એમને જ્ઞાન આપ્યું કે આપણે શરીર નથી, આત્મા છીએ. એ જ્ઞાન લીધા પછી અર્જુનજીની મૂંઝવણ છે કે હવે મારે ત્યાગ કરવું જોઈએ કે કર્મ કરવું. નિષ્કામ કર્મયોગ છે એ જ્ઞાનયોગ કરતા કઈ રીતે શ્રેષ્ઠ છે, કર્મકાંડ અને કર્મયોગ, અને સાચો દાખલો બેસાડવા માટે નિષ્કામ કર્મયોગ કઈ રીતે કરી શકાય, અને છેલ્લે વાસના પર વિજય મેળવવો જે સૌથી મોટો દુશ્મન છે. 2.47માં આપણે જોયું, 2.47 એના કનેક્શનમાં જ આખો 3જો અધ્યાય છે. કર્મણ્યવાધિકાર રસ્તે મા ફલેષુ કદાચન, મા કર્મફલ હેતુર્ભુ મા તે સંગોસ્તુ અકર્મણી. તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો પર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. સરસ મજાનું એક ચિત્ર છે. એક ખેડૂત હોય છે, એક કેરીનું વૃક્ષ, આંબાનું વૃક્ષ વાવે છે. મતલબ કે કેરી નાની ગોટલી જે હોય બીજ એ વાવે છે અને પછી એમાંથી આખું વૃક્ષ બની જાય છે. જ્યારે પાક લેવા માટે જાય છે, કેરી ઉતારવા જાય છે, ત્યાં તો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભગવાન કૃષ્ણ જે પ્રગટ થાય છે ને કે છે કે ભાઈ મારો ભાગ આપ, ટોલ ટેક્સ આપવો પડશે. ટેક્સ માંગે છે. પેલો ખેડૂત છે તો કે ભાઈ અત્યારે તો કળિયુગ ચાલે છે, તમારો દ્વાપર યુગ નથી. દ્વાપર યુગમાં બરાબર તમને છૂટ હતી, ગોપીઓ પાસે જઈને માખણ લઈ આવતા,
એ બધું તમે દ્વાપર યુગમાં કર્યું બરાબર, કળિયુગમાં એવું કઈ છે નહીં. જોતી હોય તો 1-2 કેરી લઈ જાઓ. ભગવાન કે 1-2 કેરીમાં તો કઈ ન થાય, મને તો આટલી બધી જોઈએ. તો પેલો ખેડૂત કે પણ આ બધી તો આ કેરીનું વૃક્ષ તો મેં ઉગાડ્યું. ભગવાન કે અચ્છા કઈ રીતે ઉગાડ્યું? તો આખી પ્રોસેસ કે છે કે ભાઈ પેલા મેં ખાડો ખોદ્યો, પછી એમાં મેં ગોટલી વાવી, પછી એને ખાતર આપ્યું, પછી એને પાણી આપ્યું, એનું રક્ષણ કર્યું, અને એમાંથી પછી આની ભગવાન કે અચ્છા તે આ કેરીઓ બનાવી છે, તો પેલા તે જે ગોટલી અંદર જે વાવી એનું જે બીજ એ તે બનાવ્યું હતું, ગોટલી તે બનાવી હતી? ના, ગોટલી તો મેં નથી બનાવી. અચ્છા, પછી ખાતર એનું ખાતર તે બનાવ્યું હતું? ના, ખાતર મેં તો નતું બનાવ્યું. હા, પણ ઓર્ગેનિક વાપર્યું હતું અમે ખાતર. અમે પેલું રસાયણ વાળું ફર્ટિલાઇઝર નથી વાપરતા, કેમિકલ વાળું નથી વાપરતા, ઓર્ગેનિક. પણ કે તે બનાવ્યું હતું? ના, મેં તો નતું બનાવ્યું. અચ્છા, સૂર્યપ્રકાશ તો તે બનાવ્યો હશે. કેવી વાત કરો છો? મારા ઘરે પેલો વીજળીનો ઘોડો છે, પેલું PGVCL માંથી કનેક્શન લીધેલું છે, એમાંથી ચાલે છે. આ સૂર્ય તો હું ક્યાંથી બનાવું? અચ્છા, પાણી તો તું જ ઉત્પન્ન કરતો હોઈશ ને? ના, એ તો અમારે પેલી નર્મદાની કેનાલની લાઈન આવે છે, એમાંથી કનેક્શન લીધેલું છે, પણ એનું બિલ ભરું છું. તમને જોતું હોય તો બિલની રસીદ પડી છે મારા ઘરે. ભગવાન કહે છે કે તે સૂર્યપ્રકાશ તે નથી બનાવ્યો, પાણી તે નથી બનાવ્યું, ખાતર તે નથી બનાવ્યું, બીજ તે નથી બનાવ્યા, તો તું કઈ રીતે કરી શકે કે આ વૃક્ષ છે મેં બનાવ્યું? આપણા બધાના જીવનમાં તકલીફ ક્યાં આવે છે ખબર છે? તકલીફ ત્યાં આવે છે કે જ્યારે આપણે એમ માનીએ છીએ કે આ હું કરું છું, આ મેં કર્યું. હવે થાય શું ખબર છે? મેં કર્યું એની પાછળ બે વસ્તુ આવે. જો એ કામ સક્સેસફુલ થાય, સફળ થાય, તો આપણે ખુશખુશાલ થઈ જાય. ભાઈ મેં કર્યું, મારો ફર્સ્ટ નંબર આવ્યો, મારી કંપનીએ 10 કરોડનું ટર્નઓવર કર્યું, મને એમ્પ્લોય ઓફ ધ યરનો એવોર્ડ મળ્યો, હું મિસ વર્લ્ડની પ્રતિયોગિતામાં જીતી ગઈ, મેં કર્યું. પણ 10 માંથી 9 ઘટનામાં એવું થતું હોય કે જેમાં આપણે સફળ ન થઈ પણ નિષ્ફળ થઈ. માની લો કે સ્કૂલમાં ફર્સ્ટ નંબર આવે, તો સ્કૂલમાં કેટલા બાળકનો ફર્સ્ટ નંબર આવે એક ક્લાસમાં? હરે કૃષ્ણ. ફર્સ્ટ નંબર કેટલા બાળકનો આવે? એકનો જ આવે ને, એટલે તો ફર્સ્ટ નંબર કહેવાય. હા, 50 બાળકો ભણતા હોય, એમાંથી એકનો નંબર 1 આવે, બાકી 49 તો નિષ્ફળ જાય. તકલીફ ક્યાં થાય છે કે જ્યારે આપણે, ભગવાન અહીંયા કહે છે ભગવદ્ ગીતામાં, માં ફલેશુ કદાચન, ફળ ઉપર તારો અધિકાર નથી. આપણે એવું માની લઈએ છીએ કે આ મેં કર્યું, અને જ્યારે મેં કર્યું એવું માની લઈએ, એની સાથે સફળતા અને નિષ્ફળતા બંને આવે. હવે આપણી સફળતા અને નિષ્ફળતાની વ્યાખ્યા ખોટી છે. આપણે એવું માની લઈએ છીએ કે મારો ફર્સ્ટ નંબર આવે તો હું સફળ. ભગવાન કહે છે કે ના, માં ફલેશુ કદાચન, ફળ ઉપર તારો અધિકાર નથી. આ તો આપણે સ્કૂલની વાત કરી. બિઝનેસની વાત કરીએ, ROC રજિસ્ટ્રાર ઓફ કંપનીઝ, એના આંકડા છે, જેટલા બિઝનેસ ભારત દેશમાં રજિસ્ટર્ડ થાય છે, 5 વર્ષ પછી 100 માંથી 90 બિઝનેસ બંધ થઈ જાય છે. જેટલી કંપની રજિસ્ટ્રાર ઓફ કંપનીઝમાં રજિસ્ટર થાય છે, એમાં 100 માંથી 90 બંધ થઈ જાય છે લોસમાં, 10 જ ચાલુ રહે છે. તમારી આસપાસ પણ તમે જોજો કેટલી નવી દુકાનો ખુલે છે. 6 મહિના 12 મહિના પહેલા ત્યાં કંઈક બીજો ધંધો ચાલતો, ત્યાં કોઈક રેસ્ટોરન્ટ હતું, પછી 6 મહિના 12 મહિના પછી જાવ તો ત્યાં બ્યુટી પાર્લર ચાલુ હોય, બીજા 1 વર્ષ પછી ત્યાં જાવ તો ત્યાં કરિયાણાની દુકાન હોય, બીજા 2 વર્ષ પછી જાવ તો ત્યાં શૂઝનો પેલો ફૂટવેર આવી ગયો. કેમ? તો કે ઓલો ધંધો બંધ થઈ ગયો, ફેલ ગયો. દરેક જગ્યાએ જીવનમાં ડગલે ને પગલે સફળતા અને નિષ્ફળતાની જો આપણી વ્યાખ્યા ખોટી હોય તો એનાથી શું થાય? એનાથી આપણે આપણી જાતને નિષ્ફળ માની લઈને. એનું કારણ એ છે કે આપણે એમ માની કે આ મેં કર્યું, અને જ્યારે મેં કર્યું તો એની સાથે સફળતા પણ આવે, નિષ્ફળતા પણ આવે. ભગવાન એમ કહે છે ભગવદ્ ગીતામાં, માં ફલેશુ કદાચન, ફળ ઉપર તારો અધિકાર નથી. 3.1 માં અર્જુનજી જે છે આજ પ્રશ્ન પૂછે છે ભગવાન. અર્જુને કહ્યું, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો, તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા શા માટે પ્રેરી રહ્યા છો? તમે એમ કહો છો કે બુદ્ધિ છે એ શ્રેષ્ઠ છે, તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરી રહ્યા છો? અર્જુનની મૂંઝવણ, ત્યાગ કે કર્મ? આપના દ્વિઅર્ધી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તેથી કૃપા કરી નિશ્ચયપૂર્વક મને જણાવો કે આમાંથી મારા માટે સૌથી વધારે હિતાવહ શું છે? ફરીથી એક વખત ગઈકાલે બીજા અધ્યાયના 7મા શ્લોકમાં અર્જુનજી ભગવાન પાસે એવી કામના કરે છે કે મને તમે યશ્રેયસ્યાન નિશ્ચિતમ બ્રૂહિતન, મારા માટે જે કલ્યાણકારી હોય એ મને કહો. આજે ફરીથી ત્રીજા અધ્યાયના બીજા શ્લોકમાં અર્જુનજી કહે છે, તદ એકમ વદ નિશ્ચિત્ય યેન શ્રેયો હમ આપનુયામ, મને જણાવો કે આ બેમાંથી મારા માટે હિતાવહ શું છે, શું વધારે કલ્યાણકારી છે? એકમ વદ, તમે એક વાત કરો, દ્વિઅર્થી ઉપદેશ ના આપો. ધીસ વે ઓર ધેટ વે ઓર અધર વે. આપણા જીવનમાં પણ ડગલે ને પગલે
અલગ અલગ ઓપ્શન આવતા હોય, અલગ અલગ વિકલ્પ હોય જેમાંથી આપણે પસંદગી કરવાની. આપણને ખબર ન પડતી હોય કે મારે શું કરવું, આ બાજુ જવું કે પેલી બાજુ જવું કે ત્યાં જવું. બાળક સ્કૂલમાં અભ્યાસ કરતો હોય તો પછી સાયન્સમાં લેવું કે કોમર્સમાં જવું કે આર્ટ્સ સ્ટ્રીમમાં જવું. સાયન્સમાં જવું તો એ ગ્રુપ લેવું કે બી ગ્રુપ લેવું. જોબ સ્ટડી પૂરું થયા પછી જોબ કરવી કે બિઝનેસ કરવો. જોબ કરવી તો ગવર્મેન્ટ જોબમાં જવું કે પ્રાઇવેટ સેક્ટરમાં જવું. મેરેજ કરવા કે ન કરવા, કરવા તો લવ મેરેજ કરવા કે અરેન્જ મેરેજ કરવા. દરેક ડગલે ને પગલે આપણી પાસે ઘણા બધા વિકલ્પ હોય, આપણી પાસે ઘણા બધા અલગ અલગ ઓપ્શન્સ હોય. એમાંથી કયા રસ્તે જવું? અર્જુનજી પૂછે છે કે એકમ વદ, તમે મને એક વાત કહો. ભગવાન કહે છે પ્રત્યેક વ્યક્તિને તેણે ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું જ પડે છે. તેથી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. પહેલા તો બહુ જ ક્રિસ્ટલ ક્લિયર ભગવાન અહીંયા વાત કહી દે છે કે કર્મ ન કરવું એવો તો કોઈ ઓપ્શન છે જ. there is no option like that કે કર્મ ન કરવું. કેમ કે દરેક વ્યક્તિએ પોતાના ભૌતિક પ્રકૃતિ દ્વારા એને જે કંઈ પણ ગુણો છે એના અનુસાર વિવશ થઈને કર્મ તો કરવું જ પડે છે. એક ક્ષણ માટે પણ મનુષ્ય કર્મ કરવા વિના રહી શકતો નથી. તમારામાંથી એવું કોઈ છે કે જેણે છેલ્લે 2017માં શ્વાસ લીધો હતો, એના પછી શ્વાસ જ નથી લીધો? કેવી વાત કરો છો? શ્વાસ તો લેવો જ પડે ને. શ્વાસ લેવું એ પણ એક કર્મ છે. એ એક કર્મ છે. એટલે ભગવાન અહીંયા કહે છે કે એક ક્ષણ માટે પણ મનુષ્ય કર્મ કર્યા વિના રહી શકતો નથી. એટલે એ ઓપ્શન નીકળી ગયો. જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે છે તે નિસંદેહ પોતાને છેતરે છે અને ઢોંગી કહેવાય છે. એક ચિત્ર છે, એમાં કઈ પેરાડોક્સ દેખાય છે તમને? શું દેખાય છે આ ચિત્રમાં? હરે કૃષ્ણ. સાધુ વ્યસન સિગરેટ કરી પીએ રહ્યા છે, છે, ફોન કરે છે અને એને સાધુનો વેશ પહેરેલો છે. ઢોંગી Yes. સાધુ જેમ. ઢોંગી સાધુ છે. ચિત્રમાં દેખાય છે કે સાધુ છે. આમ કપડા ઉપરથી, પહેરવેશ ઉપરથી એમ લાગે છે કે સાધુ છે. હાથમાં સિગારેટ હાથમાં સિગરેટ છે. ચાંદીના કડા પહેરેલા છે. મોબાઈલ ફોન પર વાત કરી રહ્યા છે. નોર્મલી એક નાનું બાળક હોય એને પણ ખબર છે કે સ્મોકિંગ ઇઝ ઇન્જરિયસ ટુ હેલ્થ. એક મોરાલિટીની વાત છે, એમાં તો નૈતિકતાની વાત છે, હેલ્થ રિલેટેડ વાત છે. તો જે સાધુ હોવાનો દાવો કરે છે, જો એ પોતાની ઇન્દ્રિય ઉપર કંટ્રોલ ન કરી શકે અને સ્મોકિંગ ન છોડી શકતા હોય તો એને કઈ રીતે સાધુ કહે? કે જે મનુષ્ય કર્મેન્દ્રિયોને ભલે કાબુમાં રાખે પણ ઇન્દ્રિયોનું ચિંતન તો કરતા જ રહે છે. એને શું કરવાનું, એને શું જાણવાનું, એને ઢોંગી કહેવાય છે. એ પોતાની જાતને પણ છેતરે છે. એક એક્ઝામ્પલ છે, અહીંયા સ્ટોરી છે ભરત રાજાની. ચક્રવર્તી સમ્રાટ હતા ભરત રાજા, અને આખું પૃથ્વીનું સામ્રાજ્ય એમની પાસે હતું. ખૂબ જ પ્રતિષ્ઠા હતી, પદ હતું એમનું એટલું મોટું. નિશ્ચય કરે છે કે મારે બધું છોડી દેવું છે, વાનપ્રસ્થ લેવો છે. જંગલમાં જઈ અને વાનપ્રસ્થ લે છે. બધું જ છોડીને જાય છે. બધું વસ્તુનો ત્યાગ કરી દે છે. આખી પૃથ્વીનું સામ્રાજ્ય મૂકી દે છે. જંગલમાં જ્યારે જતા હોય છે ત્યારે એક હરણી એક બચ્ચાને જન્મ આપી રહી હોય છે અને એ મૃત્યુ પામે છે. બચ્ચું નાનું જે એનું તાજું જન્મેલું બાળક હોય છે એ ત્યાં રહી જાય છે અને ભરત મહારાજને એના ઉપર અનુકંપા જાગે છે અને પછી ધીમે ધીમે એ આસક્તિમાં પરિવર્તિત થાય છે અને એનું એટેચમેન્ટ થઈ જાય છે. અને એ ભરત રાજા જે બધાનું બધું જ છોડીને ભગવાનનું નામ લેવા માટે, ભગવાનની ભક્તિ કરવા માટે વાનપ્રસ્થ લીધો હોય છે, એ દિવસ રાત એ હરણના બચ્ચા પાછળ પોતાનું ચિંતન કરતા રહે છે, એની સાથે એટેચ થઈ જાય છે. અને એવો સમય આવે છે 8મા અધ્યાયમાં આપણે જોશું કે મનુષ્ય અંતકાળે જે સ્મરણ કરે છે એ પ્રમાણે એની આગળની ગતિ થાય છે. જ્યારે એમનો અંત સમય આવે છે ભરત મહારાજનો, ત્યારે એ હરણનાનું ચિંતન કરતા કરતા મૃત્યુ પામે છે અને પછી નેક્સ્ટ જન્મમાં એ હરણ તરીકે આવે છે. અને આખી બહુ લાંબી સ્ટોરી છે. આપણે હજી આગળ 8મા અધ્યાય પછી પણ આવશે ત્યારે આપણે વધારે ડિટેલમાં એને લેશું. પણ અહીંયા 3જા અધ્યાયના રેફરન્સમાં એનું એવું છે કે બધી જ વસ્તુનો ત્યાગ કરી દીધા છતાં પણ જો આપણે એનું એટેચમેન્ટ ન છોડી શકીએ તો એ ત્યાગ છે એ વ્યર્થ છે. પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગ એટલે કે કૃષ્ણ ભાવના કર્મનો આરંભ કરે છે તો તે ઘણો ચડિયાતો છે.
કર્મનો ત્યાગ જે છે એ કઈ રીતે કરવાનો છે? કર્મનો ત્યાગ નથી કરવાનો, પણ કર્મના ફળનો ત્યાગ કરવાનો છે. ચિત્રમાં જે તમને દેખાય છે, જગન્નાથપુરીમાં રથયાત્રા નીકળે છે ત્યારે ત્યાંના જે રાજા હોય છે, રાજા પ્રતાપરુદ્ર, એ ત્યાં એની પાહિંદ વિધિ કરે છે, મંદિર માર્જનમ કરે છે, અને રથયાત્રાના રસ્તા ઉપર એ ઝાડુ કાઢી અને સફાઈ કરે છે. ઇનફેક્ટ આનું સિમ્બોલિક જેસ્ચર તો આજે પણ તમારા શહેરમાં પણ જ્યાં રથયાત્રા નીકળતી હોય તો ત્યાંના જે લોકલ મેયર હોય કે ચીફ મિનિસ્ટર હોય એ પણ એટલીસ્ટ ફોટો ઓપોર્ચ્યુનિટી માટે પણ આ વિધિ કરતા હોય છે. તો ભગવાન કહે છે કે કર્મનો ત્યાગ કરવાની જરૂર નથી, પણ એના ફળનો ત્યાગ કરવાનો છે, અને મારા માટે કૃષ્ણ ભાવનાયુક્ત થઈને કર્મ કરવાનું છે. એ જે કર્મ છે એ વધારે ચડિયાતું છે. નિયતમ કુરુ કર્મત્વમ કર્મ જ્યાયો યહ કર્મણ શરીર યાત્રા પી ચ તેન પ્રસિદ્ધ્ય કર્મણ. તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધુ સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો. ઘણા લોકોને એવો ડર લાગે, કાઉન્સેલિંગમાં વાત થતી હોય, પણ મુજે નામનિષ્ઠા પ્રભુએ સરસ કાઉન્સેલિંગ સેવા રાખી છે કે આપણે લેવલ 1, 2, 3, 4, 5 બધા ક્લાસીસ તો છે જ, પણ ઘણા અંગત પ્રશ્ન હોય કે જેને આપણે ક્લાસમાં કદાચ બધા સામે શેર ન કરી શકતા હોઈએ, તો પ્રભુએ જે સિનિયર બધા ડીઓટીસ જે છે, ટીચર્સ છે, પ્રીચર્સ છે, એને કાઉન્સેલર તરીકે નિમ્યા છે. તો અંગત રીતે કોઈને વાત કરવી હોય તો એ રીતે એમાં થતી હોય. એમાં ઘણા બધા પ્રશ્ન આવે. ઘણા લોકોને એવો ડર લાગે કે ફેમિલી વાળા એમ કે છે કે આ તમે ઇસ્કોનમાં બહુ આગળ જશો ને તો પછી બધું છોડીને ક્યાંક સાધુ કે સંન્યાસીને બની જાઓ. ઇસ્કોનમાં જેટલા પણ ડિવોટીસ છે ને એમાં 99.99% ડિવોટીસ છે ને ગ્રહસ્થ છે. ઇનફેક્ટ જેટલા પણ તમે જુઓ ને ગુજરાતી ભાષાના જે બધા પ્રીચર્સ છે, બધા એવરીબડી ઇઝ ડુઈંગ ધેટ. સવારે 6 વાગ્યાની તમે બેચ અટેન્ડ કરતા હો, કેતન પારેખ પ્રભુ લે છે, તો ઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, કેનેડામાં રહે છે, પોતાની પ્રેક્ટિસ કરે છે, જોબ કરે છે. સવારે 8 વાગે તમે ડોક્ટર જિગ્નેશ કોશિયા, જીતેન્દ્ર ગોપેશદાસ પ્રભુના ક્લાસ અટેન્ડ કરતા હો, ઈસ ડોક્ટર. સાંજે 4 વાગે કલાવતી કરુણાદાત્રી માતાજી, એ પોતે આર્ટના ટીચર છે. ધર્મેન્દ્ર કૃષ્ણદાસ પ્રભુ બહુ જ એક મોટી ઇન્ડિયન મલ્ટીનેશનલ કંપનીમાં સિનિયર પોસ્ટ ઉપર છે. બધા જ લોકો, ઇવન ભગવદ્ ગીતામાં ભગવાન પણ એમ નથી કહેતા કે બધું છોડી દેવું જોઈએ, ને ઇસ્કોનમાં પણ ક્યાંય એવું નથી કહેતા કે તમારે બધું છોડીને સંન્યાસ લઈ લેવાનું. બરાબર. ભગવાન અહીંયા કહે છે કે દરેક મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ કરી શકતો નથી, બરાબર, કર્મ કર્યા વિના. ચિત્રમાં જે તમને દેખાય છે, કોણ છે ફોટોમાં વચ્ચે સેન્ટરમાં બેઠા છે? કોઈને યાદ છે? હરે કૃષ્ણ. જૂના ડીઓટીસ માંથી કોઈ? વિનોદ ઠાકોર. યસ, હા, લલિત કુમાર વેદ પ્રભુ આવી ગયા છે. યસ, વેલકમ પ્રભુ. ભક્તિ વિનોદ ઠાકુરજી. અને ભક્તિ વિનોદ ઠાકુરજી એ કોણ હતા? બંગાળના જજ. યસ, બહુ જ મોટી પદવી ઉપર હતા બંગાળમાં, મેજિસ્ટ્રેટ. એ સમયે કે જ્યારે બેરિસ્ટર હોવું, વકીલ હોવું પણ એક બહુ મોટું આમ જે કહેવાય ને સોશિયલ પ્રેસ્ટીજ સ્ટેટસ ગણાતું, એ સમયે ત્યાં મેજિસ્ટ્રેટ હતા બંગાળના. અને પરમ ભક્ત અને આપણા આચાર્યોમાંના એક ચૈતન્ય મહાપ્રભુના પાર્ષદ જે આવ્યા, એ પરંપરામાં એક બહુ જ મોટું નામ ભક્તિ વિનોદ ઠાકુર. એમણે એક સરસ મજાની ફોર્મ્યુલા આપી, 8+8+8. 8 કલાક તમે તમારા દેહ માટે જે કંઈ પણ જરૂરી છે, ઊંઘ કરવી, ખાવું પીવું, નાવું ધોવું, જે કંઈ પણ આપણી દેહ ધાર્મિક બધી ક્રિયાઓ છે એના માટે 8 કલાક. 8 કલાક તમારા જીવન નિર્વાહ માટે, તમે જે જોબ કરો છો, બિઝનેસ કરો છો, ઘર પરિવાર સંભાળવા માટે. અને બાકીના જે 8 કલાક છે એ ભગવત ભક્તિ માટે. એમાં તમે ચેન્ટિંગ કરો, ભગવાનના પવિત્ર નામનું જાપ કરો, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. મંગળા આરતી તમે અટેન્ડ કરો, ભગવાનને ભોગ ધરાવો, શાસ્ત્રોનું શ્રવણમ કરો. લેવલ 1 ના ક્લાસ, લેવલ 2 ના ક્લાસ, ભક્તિ શાસ્ત્રી બધા ક્લાસીસ તમે અટેન્ડ કરો. આ બધું એટલે કર્મનો ત્યાગ નથી કરવાનો. જે કર્મ છે, નિયત કર્મ છે, એ તો કરવાનું જ છે, પણ સાથે સાથે આપણે કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ કરવાનું છે. પછી આવે છે બહુ જ ઇમ્પોર્ટન્ટ, અને આ પોઈન્ટ લઈ અને આપણે આઈ થિંક આની સાથે આપણું વાઇન્ડ અપ કરીશું, પણ આ કન્સેપ્ટ આપણે સમજી લઈએ, કેમ કે ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને એના કન્ટિન્યુએશનમાં પછી આપણે આગળ ચોથો અધ્યાયને આપણે આવતીકાલે લઈશું. યસ. તો જે ખાસ જરૂરી છે, કર્મને આપણે સમજવાનો પ્રયત્ન કરી, કર્મની સાયકલ કઈ રીતે ચાલે છે. તો કર્મ છે, 4 પ્રકારના કર્મ છે: વિકર્મ, કર્મ, નિષ્કામ કર્મ અને અકર્મ.
4 પ્રકાર છે કર્મ. વિકર્મ, વિકર્મ એટલે કે ભગવાનના નિયમોનો ભંગ. સિમ્પલી સમજી શકાય કે માની લો કે મારા કે તમારા પાસે એવા કોઈ પાવર નથી, એવા કોઈ આપણી પાસે એવી કોઈ આપણી ક્ષમતા નથી કે આપણે એક નવા પશુને કે પક્ષીને જન્મ આપી શકીએ. તો પછી એનો નાશ કરવાની, પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે એને મારી નાખવાની કોઈ જરૂર નથી. જો આપણે માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે એક મરઘી કાપીને ખાઈ જઈએ કે બકરો કાપીને ખાઈ જઈએ તો એ ભગવાનના નિયમોનો ભંગ છે, એને વિકર્મ કહેવાય. પછી જે કર્મ એટલે કે સકામ કર્મ, ભૌતિક પ્લેટફોર્મ પર જે સારું કામ, સારી પ્રતિક્રિયા આપે છે. નોર્મલ જે કંઈ પણ આપણે કરતા હોઈએ, આપણે જોબ કરતા હોઈએ તો શેના માટે? તો ભાઈ 30 દિવસ કામ કરશું તો 1લી તારીખે પગાર મળશે, ગીવ એન્ડ ટેક. તો એ જે કર્મ જે છે સકામ કર્મ, કે જ્યાં આપણે સામે કંઈક મળવાની ભાવના છે, એને કહેવાય કર્મ. નિષ્કામ કર્મ એટલે કે જે નિસ્વાર્થ રીતે કરવામાં આવે, ઈચ્છાહીન ક્રિયા, નિષ્કામ રીતે કરવામાં, જેમાં તમને શું રિઝલ્ટ મળશે એની તમે અપેક્ષા નથી રાખતા, તો એને નિષ્કામ કર્મ કહેવાય. અને સૌથી ઉપર સર્વોચ્ચ જો કોઈ કર્મ હોય તો એ છે અકર્મ. એવી ભક્તિમય પ્રવૃત્તિ કે જેના માટે કોઈ જ પ્રતિક્રિયા નથી, જે તમને કર્મના બંધનમાં બાંધતું નથી. સારા કર્મ કે ખરાબ કર્મ, સારું કર્મ પણ એ કર્મની સાયકલમાં તો આપણને બાંધે જ છે, એનું ફળ તો ભોગવવાનું જ છે, સારું હોય કે ખરાબ. પણ આ ત્રણેયથી પર એક સર્વોચ્ચ કર્મ છે જેને અકર્મ કહેવાય, જેને ભક્તિ કહેવાય, જે કોઈ પ્રકારની આપણને કર્મના બંધનમાં બાંધતી નથી, ચાહે સારું કે ખરાબ. કઈ રીતે? અને કર્મની સાયકલ છે કઈ રીતે કામ કરે છે? ઘણા લોકોને આ પ્રશ્ન હોય કે સારા લોકો સાથે ખરાબ કેમ થાય છે? મેં તો આખી જિંદગી બધાનું સારું જ કર્યું છે, કોઈનું 1 રૂપિયાનું મેં ખરાબ નથી કર્યું, પણ મારા જીવનમાં તો બધી મુશ્કેલીનો પહાડ જ તૂટી પડે છે. આવું કેમ થાય છે? સારા લોકો સાથે ખરાબ થાય છે, ને જે કામચોર છે, હરામખોર છે, બધા પાપ કરે છે, એ તો બધા જલસા કરી રહ્યા છે. આવું કેમ છે? તો એને સમજવું પડે. જે આપણે છે ને ઝૂમ ઇન કરીને જોઈએ, આપણે અત્યારનું જ જોઈએ છીએ, ભાઈ મેં આટલું કર્યું ને મને આટલું મળ્યું, એવું નથી. થોડુંક ઝૂમ આઉટ કરીને જોઈએ ને તો આ જન્મ જન્માંતરની આખી પ્રક્રિયાઓ છે. એક રનિંગ બાંબુ રૂટ સ્ટ્રક્ચર છે. એ જ્યારે વાંસનું અંકુરણ થાય ને, વાંસનું એનું જે બીજ જમીનમાં નાખવામાં આવે ને, તો 2 મહિના, 4 મહિના, 6 મહિના, વર્ષ, 2 વર્ષ, 4 વર્ષ, ઓલમોસ્ટ 4.5 વર્ષ સુધી એમાં કંઈ જ દેખાતું નથી, બારે કંઈ દેખાય જ નહીં. પણ એના મૂળ છે ને ઊંડા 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 જતા હોય, અને પછી છેલ્લા 6 મહિના, 5 વર્ષ થવાને વાર હોય ને એ સમય, છેલ્લા 6 મહિનાની અંદર કે અમુક અઠવાડિયાની અંદર, અમુક દિવસની અંદર અચાનક એ આખું આમ ઉગી નીકળે. એવું કહેવાય કે વાંસના જંગલમાં તમે જાઓ ને તો ક્યારે જમીન ઉપર બેસવું નહીં, એમ તમને ખબર ન હોય, પણ નીચે એવું વાંસનું વૃક્ષ હોય કે જે વર્ષો પહેલા વાવવામાં આવ્યું હોય ને, એ અચાનક ઉગી નીકળે. તો એ અંકુરિત થવાની જે પ્રક્રિયા જે છે, પાપમય ક્રિયાઓ હોય, પાપી પ્રતિક્રિયાઓના તબક્કા છે, એ અંકુરણ જે થાય ને એ ધીમે ધીમે થાય. એટલે એવું નથી કે તમે આજે કંઈક ખરાબ કામ કરો ને તરત જ એનું રિઝલ્ટ મળી જાય. માની લો કે તમે ઇન્દ્રિય તૃપ્તિ માટે ઈંડા ખાઓ છો, ના પ્રોટીન માટે તો બહુ જરૂરી છે, શાકાહારી વસ્તુમાં પ્રોટીન નથી મળતું, ઈંડા ખાઓ છો તમે. હવે જો એનું જો ઓન ધ સ્પોટ રિઝલ્ટ મળતું હોય ને, તો અત્યારે તમે મરઘી કાપીને ઈંડું ખાધું ને, જો એનું ફળ તરત જ તાત્કાલિક મળવાનું હોય ને, તો એ જ મરઘી પાછું તમારા મૃત્યુનું કારણ બની જાય. પણ એવું નથી થતું, એ આખી સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ છે. એટલે પાપમય પ્રક્રિયાઓ જે બધી છે એ ભેગી થાય, અને જ્યારે પેલું કહે છે ને કે જ્યારે પાપનો ઘડો ભરાઈ જાય ને ત્યારે ફૂટે છે. એટલે આને આપણે એવી રીતે સમજી શકીએ કે જેટલી પણ, માની લો કે એક બેંક એકાઉન્ટ છે, તમારા બેંક એકાઉન્ટમાં જેટલું બેલેન્સ હોય ને એટલા પૈસા તમે વિડ્રોલ કરી શકો. બરાબર? તમારા એકાઉન્ટમાં 5 લાખ રૂપિયા હોય અને તમે જાઓ એટીએમમાં અને 10,000 રૂપિયા વિડ્રોલ કરવા ઈચ્છો તો થઈ શકે. પણ માની લો કે એમાં બેલેન્સ જ ન હોય, 0 બેલેન્સ થઈ ગયો, હવે તમે એટીએમમાં જાઓ ને વિડ્રોલ કરો ને કાંઈ નીકળે નહીં, તો સ્વાભાવિક છે ને, બેંકમાં તમે જાઓ મેસેજ આવે કે ભાઈ ઇનસફિશિયન્ટ ફંડ્સ. એટલે જો કોઈ આપણે સારું કામ કરી રહ્યા હોય તેમ છતાં આપણી સાથે ખરાબ થતું હોય, તો ધેટ મીન્સ આપણું જે કર્મનું બેલેન્સ છે એ 0 થઈ ગયું. એનો મતલબ કે આપણે સારા કર્મ કરવાની શરૂઆત કરવી પડશે. અને સામે એવો કોઈ વ્યક્તિ છે, તમે એમ કહો અરે એ તો યાર એક નંબરનો બધા ખોટા કામ કરે છે, દારૂ પીએ છે, ને જુગાર રમે છે, ને વ્યાભિચારી છે, એને તો જલસા છે જિંદગીમાં, એને તો કોઈ જ તકલીફ નથી. પણ એનું કારણ એ છે કે એના પાસ્ટ લાઈફના કર્મનું બેલેન્સ છે, એના ખાતામાં 5 લાખ રૂપિયા જમા છે, એટલે બેંકને કોઈ ફરક નથી પડતો 5 લાખ રૂપિયાનું શું કરે. ભાઈ એના ખાતામાં 5 લાખ રૂપિયા છે, એ વિથડ્રો કરવા જાય છે, બેંક એને 50,000 રૂપિયા આપે છે, પણ એ ક્યાં સુધી આપશે?
જ્યાં સુધી 5 લાખનું બેલેન્સ એનું બરકરાર છે. જેવું બેલેન્સ 0 થઈ ગયું પછી એની સાથે પણ એ જ થશે. બરાબર. એટલે જે કર્મની જે ગતિ છે, આગળ કહે છે ભગવાન કે કર્મની ગતિ છે ખૂબ જ ગહન છે. તો એ આ રીતે કર્મની સાયકલ ચાલે છે. અચ્છા, ઘણા લોકો એમ કે હા તો આ મને વસ્તુ ખબર પડી ગઈ, હા, કે આ બેલેન્સ ઓછું થઈ જાય એટલે કરી નાખવાનું. એટલે માની લો કે મેં 5 ખરાબ કામ કર્યા તો સામે 10 સારા કામ કરી નાખું એટલે મારું બેલેન્સ પ્લસમાં આવી જશે. ના, એવું નથી. બેના સેપરેટ એકાઉન્ટ છે. ખરાબ કર્મનું એકાઉન્ટ એક અલગ ચાલે છે, સારા કર્મનું અલગ ચાલે. જે ખરાબ કર્મ કર્યા એને તો ભોગવવા જ પડશે. એ જ્યારે 0-0 થઈ જાય એના પછી સારા કર્મનું જે છે એકાઉન્ટ ચાલુ થશે. તો આ રીતે આખી કર્મની ગતિ છે. અને આઈ થિંક 1 કલાકથી વધારે સમય થઈ ગયો છે, તો આપણે અહીંયા બ્રેક લેશું. 3જા અધ્યાયનો બાકીનો ભાગ અને 4થો અધ્યાય આપણે આવતીકાલે કરશું. થોડુંક હજી 2-3 દિવસ 4 દિવસ લગભગ આવું ચાલશે 6ઠા અધ્યાય સુધી, પછી આપણી ગાડી બ્રેક પર આવી જશે. તો અહીંયા આપણે આજના ચેપ્ટરને વિરામ આપીશું. અને કોઈ ક્વેશ્ચન હોય, ક્વેરીઝ હોય તો આપણે લઈ શકીએ છીએ. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. વૈષ્ણવેભ્યો નમો કોટી નમઃ. વૈષ્ણવ વૃંદ કી જય. શિલા જય પ્રભુપાદ શ્રી પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત શ્રી અદ્વૈત ગદાધર ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તો. વિડીયો ઓન કરીને, જો તમે અત્યાર સુધી વિડીયો ઓફ રાખ્યો તો વાંધો નહીં, પણ છેલ્લે એક વખત શક્ય હોય તો તમારા મુખારવિંદના દર્શન કરાવી શકો છો. વિડીયો ઓન કરી ઊંડો શ્વાસ લઈ ઊંચા અવાજે મારી સાથે 2 હાથ ઊંચા કરીને બધા બોલજો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ હરે આભાર કૃષ્ણ બધાનો. પ્રભુજી. પ્રીતિ ગાંધીજી, આરતી મેવાડાજી, નીરવ આશરજી, ઉષાબેન, હિનાજી, ધ્રુવી પટેલજી, સંજયજી, કૃષ્ણકુમાર ગુપ્તાજી, પૂર્વી નાયકજી, રાજેન્દ્ર પડારિયાજી, દીપા ગોયલજી, પારુલ નાયકજી, શૈલેષભાઈ શેઠજી, પરેશ શાહજી, ભૂપેન્દ્રભાઈ, મુકેશજી, નિયતિ સોનીજી, રમા ઠક્કરજી, હેતલ સોનીજી, વેલુભા વાઘેલાજી, સુધાજી, માનસીજી, કૌશલ પટેલજી, અમરીશનાથ કૃષ્ણદાસ પ્રભુ અને વિશાલ રાવલજી, હરિપ્રિયા દેવીદાસી માતાજી, દંડવત પ્રણામ. ખૂબ ખૂબ આભાર બધાનો જોડાવા માટે. કોઈ પ્રશ્ન હોય, ક્વેશ્ચન હોય, ક્વેરી હોય તો આપ ચેટ બોક્સમાં લખી શકો છો અથવા તો હેન્ડ રેઝ કરીને પૂછી શકો છો. આવતીકાલે સાંજે 7:30 વાગે શ્લોક પઠન શરૂ થશે.